जी 5 मिनिट છે આપણે કીર્તન લઈએ સરસ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમદે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंदा श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे हरे जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय निताई गौरंग जय राधा कृष्ण चंद्र राधे जय श्री राधे गोविंदा राधे गोविंदा राधे गोविंदा जय श्री राधे गोविंदा जय श्री राधे गोविंदा राधे गोविंदा राधे गोविंदा जय श्री राधे गोविंदा जय श्रीला प्रभुपाद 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 जय श्रीला प्रभुपाद जय श्रीला प्रभुपाद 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 जय श्रीला प्रभुपाद हरे कृष्ण सर्वे ने ओके तो हर्षा शाह माताजी हरे कृष्ण प्रियांशी राठौड़ माताजी हरे कृष्ण रजनी जोशी माताजी हरे कृष्ण हरे कृष्ण रिपल पटेल माताजी हरे कृष्ण रुचि पटेल माताजी हरे कृष्ण वर्षा पटेल वसंत टैंक प्रभु हरे कृष्ण सर्वे ने दिव्या रावल माताजी हरे कृष्ण दक्षाबा हरे कृष्ण दक्षाबा दरबार हरे कृष्ण ओके खूब सरस धीरे धीरे बधा जोड़ाई रहा है ओके આપણે મંગલાચરણ થી સ્ટાર્ટ કરીએ ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण सर्वे ने
ઓકે, ઓકે. હિના માતાજી હરે કૃષ્ણ, મિલોની માતાજી હરે કૃષ્ણ, LGG સ્ટાઇલો કલ્પના માતાજી હરે કૃષ્ણ, જાગૃતિબેન હરે કૃષ્ણ, બસ બધાને હરે કૃષ્ણ. ઓકે, તો આપણે 1 થી 4 અધ્યાય આપણો હવે પહેલો જે પડાવ જે છે આપણો પૂરો થવા જઈ રહ્યો છે. આજે 5મો અધ્યાય છે, કાલે 6થો અધ્યાય. એટલે આપણો જે પહેલો પડાવ જે છે 1 થી 6 અધ્યાય જે છે એ ભગવાને કર્મયોગ કીધો છે. પછી વચ્ચેનો જે 6 થી 12 13 અધ્યાય જે છે એ ભક્તિ યોગ છે, અને એ પછીના જે અધ્યાય છે એ બધાને જ્ઞાન યોગ કીધો છે. ભગવાને જ્ઞાન આપ્યું છે એમાં. એટલે આપણે આજે 1 થી 4 અધ્યાયમાં જે શીખ્યા એનો થોડો શોર્ટ રિકેપ. આપણો જે પહેલો અધ્યાય ગયો એમાં અર્જુનને ન લડવાના કારણો આપ્યા. બીજા અધ્યાયમાં ભગવાને આપણને શીખવ્યું કે આપણે શરીર નથી, આત્મા છીએ, આત્માનું જ્ઞાન આપ્યું. એ પછી આત્માનું જ્ઞાન આપવું, ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ સમજાવ્યું, આપણને સાચો બુદ્ધિયોગ સમજાવ્યો કે જો તું ભગવાનમાં મન લગાવીશ તો તારી ઇન્દ્રિયો અને મન કંટ્રોલમાં રહેશે, અને આપણે ભગવાનમાં આધ્યાત્મિકતામાં ઉપરની સીડી ચડતા જઈશું. એ પછી ભગવાને સકામ કર્મ અને નિષ્કામ કર્મ માટે પણ બીજા અધ્યાયમાં સમજાવ્યું. એ પછી ભગવાને સમજાવ્યું બીજા અધ્યાયમાં કે આપણે સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય, તો જે ભગવાન માટે કરેલી નાની સેવા પણ આપણા અકાઉન્ટમાં જમા થતી હોય છે એ પણ. અને ભગવાનને અર્જુનજીને સમજાવ્યું કે જો તું મારા માટે કર્મ કરીશ, તું મારા માટે યુદ્ધ લડીશ તો હું તને પાપથી મુક્ત કરીશ. તો એવી રીતે આપણે પણ ભગવાનની નાની નાની સેવામાં લાગવાનું છે. ભગવાનને આપણે ભોગ ધરાવવાનો છે, પ્રસાદ ધરાવવાનો છે, ભગવાનના નાના નાના એવા કાર્યો કરવાના છે, સેવા પૂજા અર્ચના. એ પછી આપણે કાલે 3જા અધ્યાયમાં ભગવાને સમજાવ્યું કે કર્મ વિશે સમજાવ્યું આપણને, વિકર્મ કર્મ, અકર્મ, સકામ કર્મ, એ બધા આપણે કર્મોના પ્રકારો પણ જોયા. એ પછી 4થા અધ્યાયમાં ભગવાને આપણને સમજાવ્યું કે કાલે ભગવાને પોતાના વિશે જ્ઞાન આપ્યું, દિવ્ય જ્ઞાન આપ્યું આપણને કાલે, અને પોતાના સ્વરૂપની આપણને ઝાંખી કરાવી. અને બીજું જે છે કે ભગવાને કીધું આપણને 4થા અધ્યાયમાં જ્ઞાન આપ્યું કે જે પણ આપણે જે કંઈ પણ ભગવાન માટે કર્મ કરીએ છીએ એને યજ્ઞ કહેવાય છે. તો આપણે જે કંઈ પણ જે ભગવાન માટે કરેલા કર્મ છે એ યજ્ઞ રૂપે કરવાના છે, અને એ યજ્ઞ રૂપે કરી અને આપણે આધ્યાત્મિકતાની સીડી ચડવાની છે. અને બીજું એક આપણે ભક્તિના 9 પ્રકાર પણ જોયા કે જે શ્રવણમ, અર્ચનમ, કીર્તમ, એ જે આપણે જે 9 પ્રકારો જોયા ભક્તિના, તો એ કોઈ પણ પ્રકાર વંદનમ, અર્ચનમ, કીર્તનમ, સ્મરણમ, એ પછી પાદ સેવનમ, આત્મનિવેદન, તો એ આ બધા જે પ્રકારો છે નવધા ભક્તિ કહેવાય એને, નવધા ભક્તિના પ્રકારો. તો એ પ્રકારોમાં કોઈ પણ એક તરીકે આપણે એ પ્રકારોને પણ, શ્રવણમ જે છે એ આપણે પહેલું પગથિયું છે. જો આપણે આધ્યાત્મિકતામાં ઉપર ચડવું હોય તો શ્રવણમ, આપણે જેમ જેમ ભગવાનની ગુણ, રૂપ, નામ, લીલા એ બધાનું શ્રવણ કરીશું તો આપણામાં ભગવાન સાથેનો અને આપણો જે સંબંધ છે એ આપણો દ્રઢ થતો જશે, અને એ પ્રમાણે આપણે આગળ ભગવાનને પામી શકીશું. ઇવન બીજા અધ્યાયમાં આપણે ભગવાનની વ્યાખ્યા પણ જોયેલી, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાનની. એ પછી આપણે જે ભગવાન કોને કહેવાય, તો ભગવાન 6 ઐશ્વર્યો જેની પાસે હોય એને ભગવાન, અને એ ભગવાનની વ્યાખ્યા આપણને વેદવ્યાસજીના જે પિતા છે પરાશર મુનિ, એમને આપણને આપી. તો આવા આપણા જે શાસ્ત્રો છે એ આ ભારત ભૂમિમાં થયેલા છે, અને ભારત ભૂમિ એટલી આપણી પુણ્યશાળી છે. આપણે એવું કહી શકીએ કે આપણો જે જન્મ ભારતમાં થયો છે તો આપણને ભાગ્યશાળી માનવા જોઈએ, અને આપણે ભગવાનની ભક્તિ વધારે કરવી જોઈએ. કેમ કે જે ભગવાનના જે ધામ છે દ્વારકા, મથુરા, વૃંદાવન, એમાં તો ભગવાન સ્વયં આવેલા છે, અને પૃથ્વી પર જ્યારે આવ્યા ભગવાન ત્યારે ત્યાં એમને લીલાઓ કરેલી છે. તો ભગવાનના ધામ જે છે એ પણ એટલા જ દિવ્ય છે. તો આપણે જો ભારતમાં છીએ તો આપણે વધારે ભક્તિ કરવી જોઈએ. તો આ રીતે આજે આપણે કાલે 4થા અધ્યાયમાં આપણે 4થા અધ્યાયનો 9મો શ્લોક જોયો. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. તો ભગવાને આ શ્લોકમાં આપણને કાલે સમજાવેલું કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી,
પરંતુ મારા સનાતન ધામને પામે છે. તો ભગવાને આ શ્લોક આપણને કીધો કે મારા જન્મ અને કર્મ પણ દિવ્ય છે. તો આપણે આ જન્મ અને કર્મોને જો દિવ્ય આપણે કર્મો જો જોવા હોય તો ભગવાનની લીલાઓ જે છે, ભગવાને જે બી લીલાઓ કરી એ બધા એમના કર્મ કહેવાય. તો એવા જે ભગવાન જે છે એ કર્મ અને જન્મથી દિવ્ય છે અને આદિ અનાદિ કાળથી ભગવાન અસ્તિત્વમાં છે. તો આજે આપણે ભગવાને કીધું કે મારા સનાતન ધામને પામીશ તું. તો એ સનાતન ધામ ભગવાનનું કેવું છે એ આજે આપણે જોવાનું છે. ભગવાન ક્યાં છે, આપણે ક્યાં છીએ અને ભગવાન ક્યાં રહે છે, ભગવાન શું કરે છે અને ભગવાનની કેટલી શક્તિઓ છે એ આપણે આજે જોવાનું છે. તો આપણે આજે ગોલોક ચાર્ટ જોવાનો છે અને બહુ સરસ રીતે ગોલોક ચાર્ટ આપણા જે વેદોમાંથી લઈ અને આચાર્યોએ આપણા માટે તૈયાર કરેલો છે. જે ઇસ્કોનના જે આચાર્યો જે છે એમને આપણા માટે તૈયાર કર્યો છે. ઓકે, હું જરા ઝૂમ કરું છું. તો આ જે આખું જે રાઉન્ડ દેખાય છે, ફર્સ્ટ આ જે આખું રાઉન્ડ જે છે એ છે ભૂરલોક. ભૂર એટલે કે પૃથ્વીલોક. આ જે ભગવાન જે છે, ભગવાન સૂતા છે અને એમની નાભીમાંથી આ એક કમળ, આ જે કમળની દાંડી છે અને એ દાંડીમાંથી ભગવાન, આ જે દાંડીમાંથી આ ઉપર જે છે આ બ્રહ્માજીનું સર્જન થયેલું છે. તો આ જે સર્જન થયું છે તો એમાં આ અહીંયા આપણને ભૂરલોક દેખાય છે. ભૂર અહીંયા એને કૌંસમાં આપેલું છે અર્થ. અને અર્થ એટલે કે ક્યાં, કે ધ અબોર્ડ ઓફ હ્યુમન બીઈંગ્સ એન્ડ અધર મોર્ટલ્સ. એટલે કે આપણે જ્યાં જ્યાં જેનું મૃત્યુ થાય છે એવો લોક. આપણે જે કહેવાય છે ને 14 લોક, 14 ભુવન જે કહેવાય છે, એ આ 14 ભુવન જે છે એ આ 14 ભુવન છે. અને એમાં આપણે ક્યાં છીએ? અહીંયા ભૂરલોકમાં. ભૂર એટલે અર્થ. પણ આ જે અર્થ જે છે એ પણ એક ગ્રહ છે. એટલે આપણે અહીંયા જે છે બ્રહ્માંડની વાત કરીએ છીએ. તો આપણે અહીંયા આ અર્થમાં છીએ અને આ જે ભગવાને આવી રીતે અને આ ઉપર જેમ જેમ જે આ ભૂર, પછી આ ભુવર, સ્વર, મહરલોક, જનલોક, તપોલોક અને સત્યલોક. તો જે આ સત્યલોક જે છે એ બ્રહ્માજીનું લોક છે, જે સત્યલોક કહેવાય છે, બ્રહ્મલોક કહેવાય છે, એ સત્યલોક. તો એ સત્યલોક જે છે એ આ જે 14 ભુવન જે છે એમાં ઉપરથી ટોપ મોસ્ટ જે કહેવાય ને કે એ ટોપ મોસ્ટ લોક છે સત્યલોક. તો એ સત્યલોક કેવું છે? તો આપણે જેવી રીતે આપણે ભણતા, આપણે સ્કૂલમાં ભણતા અને પછી આપણા જે ક્લાસના કેવા નંબર આપવામાં આવતા કે ભાઈ એવી રીતે કે ભાઈ A B C D, કે આપણે જે ફર્સ્ટ હોય પહેલા બીજા ધોરણમાં ભણતા હોઈએ આપણે, અને પછી 1 A 1 2 B એવી રીતે પેલા નંબર આપવામાં આવતા ને. તો એવી રીતે, અને પેલા કેવું હતું કે ભાઈ જે હોશિયાર વિદ્યાર્થી હોય એને એમાં રાખવામાં આવે ને થોડાક આમ જરાક હોય એ રીતે, એટલે એ રીતે વિભાજન કરવામાં આવતું. તો અહીંયા પણ આ જે લોક જે છે ને એમાં પણ આપણે આ બધી આ લોકમાંથી ઉપર આપણે ઉચ્ચ ગતિ કરવાની છે. અને ભગવાને આગળ એ પણ સમજાવ્યું છે કે જો આ બધા ધોરણો પાસ કરીને તારે સીધું મારી પાસે આવવું હોય તો પણ શું કરવાનું એ પણ ભગવાને સમજાવેલું છે આગળ. તો એ આપણે આગળના અધ્યાયમાં જોઈશું. પણ આ જે સત્યલોક છે ટોપ મોસ્ટ લોક છે. અને એ આ જે આ જે લોકમાં, સત્યલોકમાં ત્યાં ઇન્દ્રિયો પણ એટલી પાવરફુલ હોય છે અને ત્યાં જે સુખો હોય છે એ અહીંયા કરતા પણ એટલા જબરજસ્ત સુખો હોય છે કે ત્યાં આપણે જેને કહેવાય ને કે અહીંયા તો આપણે કેટલી મહેનત કરવી પડે પૈસા માટે ને આ તે બધા માટે આપણે અહીંયા મહેનત કરી રહ્યા છીએ. પણ ત્યાં એવું કરવાનું નથી હોતું. ત્યાં પણ જઈને આપણે ભક્તિ જ કરવાની હોય છે. જો ભક્તિ ત્યાં જઈને પણ ન કરી તો આપણે પાછા નીચે નીચે આવતા જઈએ. તો એ રીતે આપણે અહીંયા ભૂરલોકમાં છીએ, અર્થમાં છીએ. એટલે જે આ જે બધા સુખો અહીંયા સત્યલોકમાં હોય પછી ધીરે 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 નીચે સુખો ઓછા થતા જાય. એ પછી જે નીચેના લોક છે એ બધા અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ, પાતાલ. હવે આ જે પાતાલ લોક છે એ જો એના નાગાસ, એટલે જે નાગ જે હોય ને દેવતાઓ કહેવાય કે ભાઈ
એક શેષનાગ છે, પછી અનંત જે છે એ બધા નાગનો લોક છે, પછી અબોર્ડ ઓફ દૈત્યાસ, એ પછી નાગાસ, પછી ડેમોન માયા, એટલે આ રીતે બધા અલગ અલગ આ બલિ મહારાજ માટે પણ ભગવાને એક લોક બનાવ્યું છે. પછી એટલે આ રીતે અહીંયા બધા અલગ અલગ લોક છે. એ પછી તો આપણે આ જોઈએ કે આ પૃથ્વી જે છે ને આ અત્યારે આપણે ગ્રહોની વાત કરી રહ્યા છીએ, પણ આગળ આપણે બ્રહ્માંડ, ભગવાન તો બ્રહ્માંડ ઉત્પન્ન કરે છે. હવે આ જે પૃથ્વી છે એટલે આ ભૂરલોક જે છે ને એ ખાલી ઓનલી પૃથ્વી નથી, એ ભૂરલોકમાં પૃથ્વી સિવાય પણ અનેક એટલા ગ્રહો આવેલા છે. અને આ જો ધ્રુવલોક પણ અહીંયા છે. ભગવાને ધ્રુવ મહારાજે જયારે તપસ્યા કરી અને 36,000 વર્ષ તપ કર્યું તો એમના માટે પણ આ ધ્રુવલોક બનાવેલો છે. તો એક ધ્રુવલોક પણ છે. એ પછી આવે છે કે આ જે બધા આવરણો આવેલા છે, તો આ એક અર્થ એટલે કે પૃથ્વી, એટલે એ પછી વોટર, એટલે અર્થ કરતા વોટર 10 ગણું, એ પછી ફાયર, એ પછી એરનું એક આવરણ છે, એ પછી જે છે કે ઈથર, એ પછી આ બધા જે આ મહત તત્વ કહેવાય છે. અને એ જે ભગવાને એક ખાલી દ્રષ્ટિપાત કર્યો અને એ દ્રષ્ટિપાત કરી અને આ બધા બ્રહ્માંડને ગ્રહોને ઉત્પન્ન, એટલે આપણો જે પૃથ્વી લોક ને જે બધા છે એ આપણા ખાલી ભગવાનના દ્રષ્ટિપાતથી સર્જન થયેલું છે. તો એનાથી થોડાક ઉપર જઈએ આપણે. હવે આપણે તો જે છીએ ને ગ્રહો, આપણે પૃથ્વીલોકમાં જ્યાં છીએ ત્યાં તો કેવું આપણે કે જે આપણે રોકેટ કે વિમાનો હજી તો છે ને ત્યાં આપણા જે મંગળ કે ચંદ્ર સિવાય આગળ પહોંચી નથી શક્યા. પણ આપણા શાસ્ત્રોમાં એવા વિમાનોની પણ ઉલ્લેખ છે કે જ્યારે એ વિમાનો લઈ અને એક લોકમાંથી બીજા લોકમાં જે બધા મહાપુરુષો જે હોય કે જે મહાત્માઓ હોય એ એક લોકમાંથી બીજા લોકમાં જઈ શકતા હતા. પરંતુ ત્યારે જ્યારે અંગ્રેજોને બધા આવ્યા આપણા ભારતમાં, ત્યારે એ લોકો આ બધાનું મીથ માનતા હતા. પણ એ પછી તો વિમાનોની પણ આપણે શોધ થઈ અને એ પછી આપણે આજે સંજય દિવ્ય દ્રષ્ટિ ભગવાને આપી વ્યાસ દેવતાએ, અને એ પછી ભગવાને સંજયજીએ ધૃતરાષ્ટ્રને જે અહેવાલ આપ્યો કુરુક્ષેત્રનો, અને એ પછી તો કેવા આપણે ટેલિવિઝન ને રેડિયો ને બધાની પણ શોધ થઈ. પણ આપણા શાસ્ત્રોમાં તો એટલો બધો ઉલ્લેખ છે બધી આવી શોધોનો. તો આ રીતે આપણે એક જોવાનું છે કે એ પછી આપણે આગળ જઈએ તો આ જે છે એ ભગવાન, હવે અહીંયાથી છે ને આ જે આધ્યાત્મિક જગત શરૂ થાય છે. આ જે મારો કર્સર ફરી રહ્યો છે એ આધ્યાત્મિક જગત અહીંયાથી શરૂ થાય છે. અને આ જે વ્હાઈટ દેખાય છે એ બધી બ્રહ્મ જ્યોતિ છે. બ્રહ્મ જ્યોતિ એ પછી આ જે પૃથ્વીનું આ આવરણ પતી જાય ભૂરલોકનું, એ પછી આવે છે દૈવી લોક. તો એમાં જે દુર્ગા દેવી જે છે એ આપણા ભૂરલોકની અધિષ્ઠાતા દેવી છે. દુર્ગા દેવી, દુર્ગ એટલે કિલ્લો. તો આપણે જ્યાં રહીએ છીએ એ શું છે, આપણે એક કિલ્લામાં રહીએ છીએ એવું આપણે એની સાથે સરખાવાનું છે. કે આપણે એક જે કિલ્લો, મેં તમને વાત કરી હતી કે આપણને એક સુધાર ગૃહમાં મોકલવામાં આવ્યા છે અહીંયા, અને આપણે ક્યાં જવાનું છે એ આપણે આજે જોવાનું છે. તો આ ભગવાન જે છે એ વિષ્ણુ ભગવાન જે કૃષ્ણમાંથી વિસ્તાર પામેલા છે એ આપણે આગળ જોઈએ કે આ મહાવિષ્ણુ છે. અને મહાવિષ્ણુમાંથી કારણોદક્ષાય વિષ્ણુ, પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ. તો એ જે વિષ્ણુના 3 તત્વ છે એમાંથી આ જે કારણોદક્ષાય વિષ્ણુ છે એ આ બ્રહ્માંડોનું સર્જન કરે છે. આ જે અગણિત બ્રહ્માંડો, આપણે ગ્રહોની નહીં, હવે અહીંયા બ્રહ્માંડોની વાત થાય છે. તો આ બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. ભગવાન કેવી રીતે ઉત્પન્ન થાય છે, જ્યારે ભગવાન શ્વાસ બહાર કાઢે છે ત્યારે બ્રહ્માંડો નીકળે છે. એમના જે શરીરના રંધ્રો હોય એમાંથી બ્રહ્માંડ નીકળે છે. અને જ્યારે શ્વાસ અંદર લે છે ત્યારે એ બ્રહ્માંડોનો વિલય થાય છે. આપણે એક ટાઈમ લાઈન પણ જોઈ કાલે કે ટાઈમ લાઈનમાં એ સમય બ્રહ્માજીનું જે જીવન ને બધું જે આપણે જોયું એ ટાઈમ લાઈન કેટલો લાંબો હતો. તો એ જે અવધિ હોય છે એ બહુ લાંબી હોય છે. અને એમાં આપણા અનેક જન્મો થઈ ચૂક્યા હોય છે અને એની આપણને યાદ શક્તિ હોતી નથી, એટલે આપણને ખબર પડતી નથી. પરંતુ આ જે બ્રહ્માંડો જે છે એ ખૂબ જ, એટલે આ જે ભગવાનના રંધ્રોમાંથી નીકળે છે ને એવા અગણિત બ્રહ્માંડો નીકળે છે. અને એવા બ્રહ્માંડોમાં અલગ અલગ બ્રહ્મા પણ હોય છે. એક એક બ્રહ્માંડમાં એક એક બ્રહ્મા હોય છે. અને આ બ્રહ્માંડમાં
ભગવાન જે છે એ ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે પ્રવેશે છે અને જે ક્ષીરોદકશાહી વિષ્ણુ છે એ મેં આપણે વાત થઈ હતી કે જે પરમાત્માનું જે સ્વરૂપ છે એ ક્ષીરોદકશાહી વિષ્ણુનું છે અને એ પરમાત્મા જે આપણા હૃદયમાં રહેલા છે તો એ આત્મા તરીકે ભગવાન આપણા હૃદયમાં આવે છે તો એ ક્ષીરોદકશાહી વિષ્ણુ તરીકે પ્રવેશે છે આત્મા અને એ આપણે ભગવાને જો અહીંયા ખાલી દ્રષ્ટિપાત કરી અને આ જે રમાદેવી જે છે એને ગર્ભાન્વિત કરે છે અને આ રમાદેવી જે છે એ પ્રકૃતિને ગર્ભાન્વિત કરી અને એ પછી આપણા જે ભગવાને કીધું ને કે અહમ બીજ પ્રદાપિતા અને આપણે જે આત્મા અને જીવાત્માઓ જે છે એ આપણે થઈએ છીએ ઉત્પન્ન થઈએ છીએ આ પછી છે આ દુર્ગા દેવી તો દુર્ગા દેવી જે છે જ્યારે કૃષ્ણ ભગવાન અવતાર લેવાના હતા અને કૃષ્ણ ભગવાને અવતાર લીધો ત્યારે જે યશોદા માતાની જે દીકરી તરીકે અવતરેલા તો આ કૃષ્ણ ભગવાને એક માયા ઉત્પન્ન કરી એક શક્તિ ઉત્પન્ન કરી અને તેમને આજ્ઞા કરી કે તમારે યશોદા માતાની દીકરી તરીકે અવતાર લેવાનો છે અને એ પછી હું અવતાર લઈ અને યશોદા માતાની પાસે આવીશ ને ત્યાંથી આપણે ચેન્જ થઈ અને એ પછી જે વાર્તા કથા બધાને ખબર છે કે કેવી રીતે અને એ જે દુર્ગા દેવી હતા એ કંસે વધ કર્યો ત્યારે આકાશમાં એ શક્તિ જે છે એ ચાલી ગયેલા તો આ રીતે દુર્ગા દેવી જે છે એમને ભગવાને બેન તરીકે સ્વીકારેલા છે આજે ભાગવતમમાં આ બધાનું વર્ણન છે ભાગવતમમાં તમે ભાગવતમ વાંચશો તો આ જે દુર્ગા દેવી જે છે એ પણ ભગવાનની એક શક્તિ જ છે એ પછી આ જે શંભુ લોક છે અહીંયા આ શંભુ એટલે કે શંકરજીનો પણ આ એક લોક અહીંયા આવેલો છે એ પછી આપણે ઉપર જઈએ તો આ જે આ વ્હાઈટ દેખાય છે એ બ્રહ્મ જ્યોતિ છે અને એ પછી ઉપર જઈએ તો આ જે છે એ વૈકુંઠ કહેવાય છે તો વૈકુંઠ એ ભગવાનની ઓફિસ છે તો વૈકુંઠમાં ભગવાન એટલે આમ કહેવાય ને કે આપણે ઓફિસ એટલે કેવું કે ભાઈ એક ફોર્માલિટી હોય ઓફિસમાં કે ભાઈ આપણે સૂટ બૂટ પહેરીને જવું પડે અને ત્યાંના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એને બધાને ફોલો કરવા પડે તો એવી રીતે જ આ ભગવાન જે છે અહીંયા વૈકુંઠમાં એમની ઓફિસ છે એટલે કે ત્યાં બધી ફોર્માલિટીઝ હોય છે અને આ ફોર્માલિટી અને અહીંયા જે વૈકુંઠમાં ભગવાન નારાયણ અને લક્ષ્મી સ્વરૂપે બિરાજે છે અને આ બધા જે દેખાય છે એ વૈકુંઠના ગ્રહો છે એ પછી થોડા ઉપર જઈએ તો આ અયોધ્યા આવે આ જે આધ્યાત્મિક જગત આપણે જે અત્યારે જોઈ રહ્યા છીએ આપણા ભૌતિક જગત જે છે ને આપણું આ મટીરિયલ વર્લ્ડ છે એ આધ્યાત્મિક જગતનું રેપ્લિકા છે તો આ એવી રીતે જ આ જેમ અહીંયા વૃંદાવન મથુરા દ્વારકા બધું છે એવી રીતે આધ્યાત્મિક જગતમાં પણ છે તો આ જે છે અયોધ્યા છે તો અયોધ્યા કેમ અહીંયા અલગ છે કેમ કે જ્યારે ભગવાને હનુમાનજી જે છે એ ભગવાનની સેવામાં હતા અને ભગવાને એકવાર હનુમાનજીને કીધું કે ચલ તું મારી સાથે વૈકુંઠ લોકમાં તું આવી જા પણ ભગવાને કીધું કે નહીં મારે તો રામ તરીકે જ તમારી સેવા કરવી છે કેમ કે રામ અવતારમાં ભગવાન હનુમાનજી જે છે એ પણ સાથે હતા તો જે હનુમાનજી છે એ પણ શિવજીના અવતાર છે એક રુદ્ર અવતાર કહેવાય છે અને આ અયોધ્યા જે છે તો ભગવાને એમના માટે ખાસ એમની હનુમાનજી સેવા કરી શકે એના માટે ભગવાને આ અયોધ્યા લોક એક બનાવેલું છે એ પછી આપણે થોડાક ઉપર જઈએ તો આ અહીંયા છે મથુરા એ પછી છે જગન્નાથપુરી આ દ્વારકા તો એ રીતે આપણે ઉપર જતા જઈએ તો આ આવે છે સહસ્ત્રદલમાં વિસ્તરેલું ગોલોક વૃંદાવન કે જ્યાં ભગવાનનું ધામ છે જ્યાં કૃષ્ણ ભગવાન રહે છે વૈકુંઠ જે એમની છે વૈકુંઠ ઓફિસ છે ત્યાં વૈકુંઠમાં દાસ્ય અને સખા ભાવે સેવા કરે છે બધા જે ભક્તો હોય એ આપણે એ પણ વાત થઈ હતી કે આપણને એમ લાગે કે આ જે આપણે ભૌતિક જગત મટીરિયલ વર્લ્ડમાં રહીએ છીએ એની વસ્તી કેટલી કે ભાઈ 700 કરોડની વસ્તી છે પણ આટલું પોપ્યુલેશન આપણને એમ થાય પણ આધ્યાત્મિક જગતમાં એનાથી પણ વધારે છે અને આપણને ભગવાને આગળ કહી દીધું કે એવા કેટલાય મહાત્માઓ અને પુરુષો છે કે જે જીવો જે છે કે જે મને પામ્યા છે અને મારી પાસે મારા સનાતન ધામને પામેલા છે મારી આવી ભક્તિ કરીને એ આપણે ગઈકાલે શ્લોકમાં એક જોયેલું હતું તો આ અહીંયા ભગવાન જે છે એ કૃષ્ણ અને રાધા રાની સાથે બિરાજે છે હવે જે આપણે કેવું કે આપણું ઘર હોય અને આપણે કેવા કેઝ્યુઅલ ઘરમાં કેવી રીતે કેઝ્યુઅલ વેશમાં ફરતા હોઈએ
તો એવી રીતે આ ભગવાન જે છે અહીંયા કેઝ્યુઅલી બધા સાથે બિહેવ કરે છે. તો ભગવાન આપણે કેવું કે ભાઈ અને ત્યાં તો કેવું કે ભગવાન તરીકે કોઈ ભગવાનને જાણતું જ નથી. ભગવાનની સાથે આમ ઓલા ગોપ બાળકો હોય તો કે ભાઈ અમારા સખા છે ને અમે એની સાથે રમે દોડે હરે ફરે એવી રીતે. એ પછી છે યશોદા માતા, તો યશોદા માતા તો કે ભાઈ મારો કાનુડો તો બહુ ગભરાય છે ભાઈ, એને તો બહુ સાચવવો પડે. નંદ બાબા પણ એ કાનુડાને તો એ રીતે જ રાખે. એ પછી આવે કે ભાઈ ગોપીઓ જે છે બધા, તો એ કે મારા તો પ્રાણનાથ છે ને એ રીતે સેવા કરે. એટલે આ રીતે જેમ આપણે કહેવાય ને કે ભાઈ કેઝ્યુઅલમાં કેવું કે ઘરમાં આપણે એકદમ કેઝ્યુઅલ રહેતા હોય એવી રીતે ભગવાન ત્યાં બધાની સાથે રહે છે. અને ત્યાં ભગવાન તરીકે કોઈ જાણતું જ નથી. અને ત્યાં કોઈ એમ કે ને કે ભાઈ ચલ હું તને ભગવાનના ઐશ્વર્ય બતાવું, તો ત્યાં કોઈ ઊભું પણ ન રહે. ભગવાનને ભગવાન તરીકે કોઈ જાણતા જ નથી, કેમ કે ત્યાં જે આ બધા જે છે એ આધ્યાત્મિક શરીર પ્રાપ્ત કરેલા છે બધાએ. અને આ આધ્યાત્મિક શરીર પ્રાપ્ત કરી અને ભગવાનની સેવામાં છે. ઇવન આ જે રાધાજી જે છે આ બધા સહસ્ત્ર દલમાં જે નામો દેખાય છે એ રાધાજીની સખીઓ જે છે. તો એ વિશાખા સખી, પછી હિન્દુલેખા છે, સુચિત્રા છે, ચંપાકલી છે. એટલે એ રીતે અલગ અલગ. પછી આ છે કે સુદેવી. એ રીતે ભગવાન એટલે આ રાધાજી કૃષ્ણની સેવામાં રાધાજી આ જે રાધાજીની સખીઓ છે એ બધી રાધાજીને કૃષ્ણની હેલ્પ માટે ભગવાન રાધાજીને મદદ કરતા હોય છે. એ પછી અહીંયા લખ્યું છે રૂપ. તો આપણા જે રૂપ ગોસ્વામીનું એક મેં મંગલાચરણમાં ફોટો બતાવીને વર્ણન કરેલું, તો એ જે રૂપ ગોસ્વામી છે એ પણ રૂપ મંજરી તરીકે ભગવાનના અવતારમાં હતા, સાથે રાધાજીની સાથે હતા. તો આવા મહાત્માઓ જે છે એ જ્યારે ભગવાન અવતાર લેતા હોય છે ત્યારે એમની સાથે પાર્ષદો તરીકે આવે છે. તો આવી રીતે જે આ ભગવાનનું ધામ જે છે એ સહસ્ત્ર દલમાં વિસ્તરેલું છે. અને આપણે જે ભગવાનની વ્યાખ્યા જોયેલી એમાં ભગવાનની સમૃદ્ધિ તો કેવી છે. આપણે જોયેલું કે ત્યાં હજારો ચિંતામણીઓ એવા છે કે ત્યાં એવા કોઈ રત્નો પડેલા હોય ને તો કોઈ જુએ પણ નહીં, કે ઝાડ ઉપરથી રત્નો નીચે આપણે કે અહીંયા કેવું કે ઝાડ ઉપર ફૂલો ઉગે ને, અને ત્યાં તો કોઈને કંઈ પણ આપણે તો કેવું કે કેરી ખાવાનું મન થયું તો એ માર્ચમાં એપ્રિલમાં જ આવે. પણ ત્યાં તો એ કોઈને કેરી ખાવી હોય કે ભાઈ કલ્પવૃક્ષની નીચે ઉભા રહી જાઓ તમે, તો જે ઈચ્છા કરો ત્યાં બધી પૂરી થઈ જાય. એટલે આવું આધ્યાત્મિક જે આ જગત છે એમાં આનંદ કેવો છે કે અદ્ભુત આનંદ છે, પરમાનંદ છે. એને પરમાનંદ કહેવાય. આપણે તો અહીંયા આનંદ અને સુખની વ્યાખ્યા જ આખી આપણી તો બદલાઈ ગઈ છે. તો ભગવાન કે છે કે તમે આ મારા સંતાનો મારી પાસે પાછા આવી જાઓ, અને એના માટે ભગવાને આ ભગવદ્ ગીતાનું આપણને જ્ઞાન આપ્યું છે. તો આ રીતે હવે આજે કૃષ્ણ ભગવાન જે છે એમની ડાબી બાજુથી બલરામ જે છે બલરામ એ ઉત્પન્ન થયેલા છે. એ પછી બલરામમાંથી આ ચાર જે ભગવાને પોતાનો વિસ્તાર કર્યો અલગ અલગ રીતે. ભગવાને પહેલો વિસ્તાર ક્યાં કર્યો કે ભાઈ જે રાસલીલા કરી એ રાસલીલામાં પોતે એક્સપાન્ડ થયા અને પોતે એમનો વિસ્તાર કર્યો. અને એ રાસલીલામાં એટલે એ સ્વયં વિસ્તાર એટલે પ્રભાવ વિલાસ કહેવાય છે. એ પછી ભગવાને બલરામ જે છે એ ડાબી બાજુથી ઉત્પન્ન થયા. એ ભગવાનની જે ભાવનાઓ અનુસાર ભગવાને વિસ્તાર કર્યો એમનો. પણ ભગવાનનો વિસ્તાર થયો તે છતાં પણ ભગવાન તો એના એ જ છે, કેમ કે આ તો ભગવાનની શક્તિ છે. આ આપણી સમજની એક બહાર છે. આપણે તો ભૌતિક દ્રષ્ટિથી વિચારીએ છીએ, પણ ભગવાનની શક્તિ જુઓ. ભગવાન જે વિસ્તાર કરે છે તે છતાં પણ ભગવાન તો એના એ જ છે. આપણે શ્લોક જોયેલો ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણસ્ય પૂર્ણમાદાય, એ આપણે શ્લોક જોયેલો હતો. તો આ રીતે ભગવાન જે છે એમના વિસ્તાર કરે છે. એ તો એ બલરામમાંથી પછી સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને વાસુદેવ, તો એ ચાર વિસ્તાર જે છે એ ભગવાનના એક્સપાન્શન છે. એ પછી સંકર્ષણ અને સંકર્ષણમાંથી ગોવિંદ, વિષ્ણુ, મધુસૂદન, ઉપેન્દ્ર, અચ્યુત, એટલે એ રીતે બધા. પછી વાસુદેવમાંથી કેશવ, નારાયણ, માધવ, અધોક્ષજ, પુરુષોત્તમ. પછી પ્રદ્યુમ્ન, અનિરુદ્ધમાંથી ઋષિકેશ, પદ્મનાભ, દામોદર, હરિ, કૃષ્ણ. પ્રદ્યુમ્નમાંથી ત્રિવિક્રમ, વામન, શ્રીધર, નૃસિંહ, જનાર્દન. તો આ રીતે ભગવાનના બધા એક્સપાન્શન થયેલા છે. અને આપણે જોયું કે ભગવાનના અવતારો કેવી રીતે કે ભાઈ ભગવાન એક્સપાન્સ થઈ અને એ પછી લીલા અવતારો થયા, યુગાવતારો થયા, એ પછી ગુણાવતારોમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. જે મહાવિષ્ણુ જે આપણે અહીંયા જોયું કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, તો એ ત્રણ ગુણાવતારો છે.
કે બ્રહ્માજી છે એ રજોગુણનું પ્રાધાન્ય કરે છે, શિવજી છે એ તમોગુણનું પ્રાધાન્ય કરે છે, પછી વિષ્ણુ છે ભગવાન એ સત્વગુણનું પ્રાધાન્ય કરે છે, એટલે એ ગુણાવતારો કહેવાય છે. એ પછી યુગાવતારો, લીલા અવતારોમાં જે બી 24 અવતાર થયા એ ભગવાને જે બધા લીલા અવતારો કહેવાય કે આપણે નારદ મુનિ, પછી મત્સ્ય અવતાર થયો, કુર્મ અવતાર, દત્તાત્રેય અવતાર, પછી નૃસિંહ અવતાર, કુર્મ, વામન અવતાર, એ પછી જે છે કે ઋષભદેવ છે એ બધા. તો જે ઋષભદેવ જે છે એમને આ તપશ્ચર્યાનો મહિમા સમજાવ્યો અને જૈન ધર્મની સ્થાપના કરી. એ પછી ચૈતન્ય મહાપ્રભુ, તો ચૈતન્ય મહાપ્રભુ પણ એમને પણ ભક્ત અવતાર તરીકે લીધો અવતાર. એ પછી બધા એટલે એ રીતે ભગવાને એમના અલગ અલગ એક્સપાન્શન્સ કર્યા છે અહીંયા. અને આ રીતે આ વૈકુંઠ છે એ ભગવાનની ઓફિસ છે. અને આ જે આપણે જ્યાં રહીએ છીએ એ ભૂરલોક, અને ભૂરલોકમાં ઘણા ઘણા એવા ગ્રહો, અગણિત ગ્રહો છે, અને આ બધા બ્રહ્માંડો છે. હવે આ તો આપણને તો ખાલી મંગળ, ચંદ્ર ને હજી તો જે વૈજ્ઞાનિકો છે ત્યાં સુધી પહોંચી શક્યા છે, અને પહોંચી પણ નહીં શકે આગળ, કેમ કે ભગવાન થોડુંક તો એમની પાસે રાખે ને, ક્યાં સુધી. એટલે આ જે આપણે જોવાનું કે વિમાનો જે છે આપણા રોકેટની વિમાન એ અહીંયાથી આગળ પહોંચી શક્યા નથી. તો આવું આધ્યાત્મિક જગત છે એ આનાથી પરે છે, આપણી સમજની એક પરે છે, બહાર છે. તો આ રીતે આપણે સમજવાનું છે કે ભગવાન ક્યાં રહે છે, અને પણ આપણે જો ભગવાન પાસે પહોંચવું હશે તો એક સાંકળ થ્રુ પહોંચવાનું છે. તો આ જે અહીંયા બતાવેલું છે કે આ જે લાઈન જાય છે, તો એ લાઈન કઈ છે? હરે કૃષ્ણ. લાઈન કોણ કહેશે? આ શેની લાઈન છે? તમને કોઈને દેખાય છે? અહીંયાથી આખી લાઈન જાય છે, આપણે કેવી રીતે પહોંચવાનું છે ભગવાન સુધી? કોઈને ખ્યાલ આવે છે? હરે કૃષ્ણ. આ આખી લાઈન આપેલી છે. આપણે કાલથી શરૂ કર્યું એક કામ, આપણે જપમાળા કરવાનું કામ સ્ટાર્ટ કર્યું. આપણે કેવી રીતે પહોંચવાનું છે ભગવાનની પાસે? હરે કૃષ્ણ મહામંત્રથી. યસ, હરે કૃષ્ણ મહામંત્રનો યજ્ઞ નામ જપ યજ્ઞો સી. તો એ રીતે આપણે ભગવાનના કામમાં કર્મ કરી અને ભગવાનના જપ કરી અને ભગવાનમાં મન પરોવી અને આપણે આ રીતે ભગવાન પાસે પહોંચવાનું છે. હરે કૃષ્ણ. ઓકે, તો આજનો અધ્યાય જે છે 5મો અધ્યાય. તો 5મો જે અધ્યાય છે એ પાછો કર્મયોગ. તો હવે તમને વિચાર આવે કે ભાઈ આ ભગવાન ત્રીજો અધ્યાય તો કર્મયોગ ભગવાને સમજાવી દીધેલો, તો હવે આ કર્મયોગ કેવી રીતે આવ્યો અહીંયા? પાછો કર્મયોગ કેવી રીતે? તો આ જે છે ભગવાન આ અધ્યાયમાં આપણને કહે છે, બીજા અધ્યાયમાં ભગવાને કીધું કે આપણે આત્મા છીએ, શરીર નથી. અને પછી ભગવાને બીજા અધ્યાયમાં પાછું એક બી કીધું કે ભાઈ ફરજ બજાવવી આપણી જરૂરી છે, તને જે પણ ડ્યુટીમાં મૂક્યો છે એમાં તું કર્મ કર. એ પછી પાછું ભગવાને કીધું કે નહીં, સકામ કર્મોના શ્લોકો માટે પણ ભગવાને સમજાવ્યું કે સકામ કર્મ કરશો તો કર્મનું બંધન લાગશે. સકામ કર્મો એટલે કે આપણા જે શરીર માટે આપણે જે ભોગો ભોગવીએ અને એ જે ભોગો ભોગવવા માટે થઈ અને કર્મ કરીએ એને સકામ કર્મ કહેવાય. તો આ જે સકામ કર્મ કરશો તો કર્મનું બંધન લાગશે. ભગવાને કીધું ભક્તિ સેવા કરશો તો તમે કર્મ બંધનમાંથી છૂટી જશો, એટલે અકર્મ કરશો તો કર્મ બંધનમાંથી છૂટી જશો. પછી ત્રીજા અધ્યાયમાં ભગવાને કીધું કે ભાઈ જે જ્ઞાનની અંદર લીન હોય, એટલે કે જે ભગવાન એટલે આ જે જ્ઞાન આપણે ભગવદ્ ગીતાનું જે લઈ રહ્યા છીએ એ જ્ઞાનની અંદર લીન હોય તેને કોઈ ફરજ નથી, કોઈ કર્મ કરવાની જરૂર નથી. તો આપણે એમ વિચારીએ કે ભાઈ ભગવાન તો કર્મ કરવાની ના પાડે છે, તો પાછું આપણે શું કંઈ કરવાનું નહીં? પણ આપણે ભગવાને પાછું એ પણ કીધું કે ભાઈ શરીર માટે તો નિર્વાહ માટે કર્મ તો તારે કરવું જ પડશે, પણ કર્મ કેવું કરવાનું છે? ભગવાન મને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે. ચોથા અધ્યાયમાં ભગવાને કીધું કે ભાઈ દરેક પ્રકારના જે યજ્ઞો છે તે મૂળભૂત રીતે પાપ કર્મમાંથી છૂટી જઈને મને પામવાનો માર્ગ છે. એટલે પાછું એ જ્ઞાનની વાત થઈ. ભગવાને જ્ઞાન યોગ આપ્યો કે ભાઈ તું દરેક પ્રકારના જે યજ્ઞ જે છે એમાં યજ્ઞનું ફળ જે છે તું મને અર્પણ કર, તો તું કર્મ બંધનમાંથી છૂટી જઈશ. અને ભગવાન છેલ્લે પાછા અર્જુનજીને કહે છે કે ભાઈ ઉભો થા અને લડ, તું તારું કર્મ કર.
હજી અર્જુનજી જે છે એ મૂંઝાયેલા છે, પાછું ભગવાનને કહે છે અને ભગવાન કહે છે કે ભાઈ મારે કરવાનું શું છે, એટલે પાછો કર્મયોગની શરૂઆત થાય છે. તો અર્જુનજી પાછા મૂંઝવણમાં મુકાયા છે અને કર્મયોગની શરૂઆત થાય છે. અર્જુન ભગવાનને કહે છે કે હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો, અને હવે આપ પાછો કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહ્યો કે ભાઈ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. તો હવે ભગવાન એનો જવાબ આપશે આગળ કે ભાઈ કયું કર્મ કલ્યાણકારી છે. હવે અહીંયા પાછો યચ્છ્રેય શબ્દ આવ્યો. યચ્છ્રેય, શ્રેય અને પ્રેય આવ્યો. શ્રેય એટલે શું ને પ્રેય એટલે શું? હરે કૃષ્ણ, કોણ કહેશે? નવા પાર્ટિસિપન્ટ્સ માંથી બધા થોડુંક આપણે યાદ રાખો, થોડો અભ્યાસ કરો, ઘરે પણ તમે જે રેકોર્ડિંગ આવે છે એ પણ પાછું ફરીવાર સાંભળો. તો અને ક્વિઝ આપો. ક્વિઝ આપશો તો આ બધા જે ક્વેશ્ચન છે એનો તમે આન્સર બી કરી શકશો. હરે કૃષ્ણ. શ્રેય અને પ્રેય આવ્યું. કોણ કહેશે? હેન્ડ રેઝ છે કોઈનો? હરે કૃષ્ણ. શ્રેય અને પ્રેય. ઓકે, રિપીટર્સ માંથી કોણ કહેશે? શ્રેય અને પ્રેય. હરે કૃષ્ણ. નિકિતા માતાજી, જલ્પા માતાજી, જિગ્નેશ પ્રભુ, મારો અવાજ આવે છે? શ્રેય એટલે લોંગ ટર્મ બેનિફિટ વાળું ને પ્રેય એટલે શોર્ટ ટર્મ બેનિફિટ. યસ. તો ભગવાન પાછો અર્જુનજી કહે છે ભગવાનને કે તમને તમે કલ્યાણકારી હોય મારા માટે એવું કહો, અને પાછું લોંગ ટર્મ બેનિફિટ હોય મળે એવું મને કહો, કે અને નિશ્ચિત રૂપે મને કહી દો કે ભાઈ મારે શું કરવાનું છે હવે. તો આ જે લોંગ ટર્મ જે છે એના માટે આપણે પણ એક અહીંયા એક બોધપાઠ લેવાનો છે કે ભાઈ આ જપમાળા કરશું, એ પછી આપણે જે ભગવાનના કામો કરીએ, નાની નાની પણ ભગવાન માટે સેવા કરીએ, આપણે ભોગ ધરાવીએ ભગવાનને, તો એવું બધું જે કાર્ય જે છે એ આપણે આપણી આ જન્મમાં તો ઠીક છે આપણે કરીએ, બધું જ કરીએ ભગવાનની સેવા, આ તો આ આપણી આપણા જમા અકાઉન્ટમાં જમા થશે, અને એ પછી આપણે જ્યારે નવો પુનર્જન્મ આપણો થશે તો એ ત્યાં પણ આપણી આ ભક્તિ આવવાની છે. અને આ ભક્તિ જો ભગવાન કે છે કે આ ભક્તિ કરશું અહીંયા, અને જો આ જન્મમાં ભક્તિ અધૂરી રહી ગઈ તો નવો જન્મ એવી રીતે ભગવાન આપણને અનુકૂળતા કરી આપે કે આપણને ભક્તિ કરવાની એવી અનુકૂળતા ભગવાન આર્થિક જરૂરિયાત માટે આપણે મહેનત ન કરવી પડે અને આપણે ભક્તિ કરવી પડે. એટલે ઓલવેઝ જ્યારે સુખ આવે ત્યારે વિચારવાનું કે આપણે ભક્તિ વધારે કરવાની છે ભગવાનની. દુઃખ આવે તો આપણે એમ વિચારવાનું કે સોયનો જે સુડીનો ઘા છે એ સોયથી સરી ગયો છે અને ભગવાનનું નામ વધારે લઈ શકું એટલે મને દુઃખ આપ્યું છે. તો આ રીતે આપણે આ જે ભક્તિ કરશું ને ભગવાનનું નામ લઈશું તો એ આપણને આપણા જન્મો જન્મ સુધી આપણી સાથે આવવાનું છે. તો આ રીતે આપણે ભગવાનને શ્રેય આપણે જે છીએ આપણે શ્રેય વિચારવાનું છે આપણું, અને એ રીતે ભગવાનને ભજવાના છે. તો આ એક અર્જુનજી જે છે કે છે ભગવાનને કે મને હવે કહી દો તમે નિશ્ચિત રૂપે કે મારે શું કરવાનું છે. તો ભગવાનને આવા મિથ્યાચારી, આપણે પહેલા પણ આ સાધુનો ફોટો જોયો તો કે ભગવાનને આવા મિથ્યાચારીઓ ગમતા નથી. અને ભગવાનને કીધું તું કે ભાઈ તું જો આ બધું છોડી અને તું કહે છે કે ભાઈ હું જંગલમાં જતો રહીશ ને વ્રત તપ કરીશ ને તપસ્યા કરીશ, તો ત્યાં પણ તારું મન અને ઇન્દ્રિયો તો તારી સાથે જ આવવાની છે, તું ત્યાં પણ રહી શકશે નહીં, કેમ કે મન ચંચળ છે. આપણે જોયું તું કે જે મન, ઇન્દ્રિયો અને બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. કામ એટલે ઈચ્છાઓ, એટલે જે ઈચ્છાઓ જે છે મન, બુદ્ધિ ને ઇન્દ્રિયો જે છે કામ ઈચ્છાઓનું નિવાસ સ્થાન છે. અને આપણે જે 5 ઘોડાવાળું દ્રશ્ય જોયું હતું કે 5 જે ઘોડાઓ હતા એ ઇન્દ્રિયો છે, અને ઇન્દ્રિયોની લગામ જે છે મન, એ મનની લગામ કોની પાસે હોય છે? બુદ્ધિ પાસે. અને જે પેસેન્જર હતો એ આત્મા હતો. તો જે બુદ્ધિ કે એ પ્રમાણે આત્મા કરતા હોય છે. તો આપણા જે બુદ્ધિ અને મન અને ઇન્દ્રિયોને આપણે ભગવાનના કામમાં લગાવીશું તો એ આપણી કંટ્રોલમાં રહેશે, અને એ પછી આપણને ભક્તિ કરવાની, આપણે કાલે પગથિયા એ પણ જોયેલા કે શ્રદ્ધા ડેવલપ થશે. શ્રદ્ધાથી આપણે સાધુ સંગ, જે ભક્તોનો સંગ કરીએ એ પછી આપણામાં નિષ્ઠા, સ્થિરતા આવે, ભગવાનના કામમાં આસક્તિ આવતી જાય,
આસક્તિ આવે પછી આપણને ભાવ જાગે ભગવાન પ્રત્યે, અને ભાવ જાગે પછી આપણામાં પ્રેમ આવે. ભગવાન પ્રત્યેનો જે પ્રેમ જે છે એ પછી, એટલે આટલા તબક્કા આપણે પાર કરીએ તો આપણને ભગવાનમાં પ્રીતિ થશે અને આપણે ભગવાન સાથેનું જોડાણ થશે. યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ. તો અર્જુનજી કહે છે કે ભાઈ હવે મારે શું કરવાનું છે? હજી અર્જુન જે છે એ મૂંઝાયેલા છે અને ભગવાને નિષ્કામ કર્મ સમજાવવાનું અર્જુનજીને ચાલુ કર્યું અને નિષ્કામ કર્મની ભગવાને અહીંયા જ્ઞાન આપ્યું. તો ભગવાનને કહે છે ભગવાન કહે છે કે ભાઈ સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેય સકરાવુમૌ તયોસ્તુ કર્મ સંન્યાસા ત્યક કર્મ યોગો વિશિષ્યતે. તો ભગવાન કહે છે અહીંયા કે સંન્યાસી કરતા ભક્તિયુક્ત કર્મ કરી રહેલો મનુષ્ય જે છે એ ભગવાનને બહુ પ્રિય હોય છે. ભગવાને કીધું મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. હવે ભગવાને શું અર્જુનને સમજાવ્યું કે ભાઈ તું જંગલમાં જતો રહીશ ને તો પણ તારું મન અને ઇન્દ્રિયો તો તારી સાથે જ આવશે, તને ત્યાં પણ રહેવા નહીં દે. એટલે આવા મિથ્યાચારી જે છે એ ભગવાનને ગમતા નથી. એટલે ભગવાને અહીંયા શું કીધું કે ભાઈ કર્મનો ત્યાગ અને કરવો એના કરતા તો ભક્તિ, હવે બધું છોડીને આપણે જો સંન્યાસ લઈ લઈએ અને આપણે બેસી જઈએ તો એ પણ ભગવાને ના પાડી છે કરવાની. તો અહીંયા ભગવાને શું કીધું? કર્મનો ત્યાગ નથી કરવાનો. આપણને જે પણ ડ્યુટીમાં મૂકેલા છે એમાં આપણે રહી અને ભગવાનની ભક્તિ કરવાની છે. તો એ ભગવાન શું કે છે? ભક્તિયુક્ત કર્મ ઉત્તમ છે. તો આપણે અહીંયા શીલા પ્રભુપાદને જોઈએ, જ્યારે 70 વર્ષની ઉંમરે પણ એ અમેરિકા ગયા ત્યારે જે એમના બધા જે શિષ્યો પછી તો થયા એમના માટે એ પોતે ખાવાનું બનાવતા, એમના એઠા વાસણો પણ એ પોતે ધોતા હતા. હવે કોઈ લોહીનો સંબંધ નહીં, તે છતાં પણ જે પ્રભુપાદ જે છે એ એમના માટે કામ કરતા. તો આવું કર્મ જે છે એ અકર્મ કહેવાય. કેમ કે એમને જે હતું કે ભાઈ આ ભક્તિનું સાયન્સ ફેલાવવાનું હતું, એમના ગુરુનો આદેશ હતો અને એના માટે થઈ અને કર્મ કરતા હતા. તો આ કર્મ કેવા થયા? અકર્મ થયા. તો આપણે પણ આવી રીતે ભક્તિયુક્ત કર્મ કરવાનું છે. આપણે કર્મનો ત્યાગ કરવાનો અહીંયા ભગવાને ના કહી દીધી છે કે ભાઈ બધું છોડીને જતું રહેવાનું નથી. આ ભગવાનના પોતાના શબ્દો છે અને આપણને કહી રહ્યા છે. તો ભગવાન કહે છે મારા માટે કર્મ કરો ને હું તમારા માટે ફળની સંભાળ રાખીશ. હવે અહીંયા જે આપણે અભક્ત અને ભક્ત હોય તો એ કેવી રીતે વિચારતા હોય એ અહીંયા વર્ણન છે કે ભાઈ ભક્ત હોય એ ઓલવેઝ એમ કે ભાઈ આ ભગવાનની કૃપા છે ને. હવે આપણે કંઈક સારું કામ થયું હોય કે આપણા ઘરમાં કંઈક સારું કંઈ પણ સારા કર્મો થયા હોય તો આપણે શું કહીએ કે ના ભાઈ ભગવાનની દયાથી આ બધું થઈ ગયું. આપણે કોઈ આપણા ઘરમાં પ્રસંગ આવે કે કંઈ પણ થાય તો એવા કોઈ પણ આપણે જે પણ કાર્ય હોય તો ભક્ત હોય તે શું કે જેને ભગવદ્ ગીતાનું જ્ઞાન લીધેલું હોય, ભાગવતમ વાંચતા હોય તો એ બધા ભક્તો જે હોય એ શું કે નહીં ભાઈ આ ભગવાનની કૃપાથી મારું આ બધું પાર પડી ગયું. એવા ઘણી વાર આપણે આજુબાજુમાં આપણા ઉદાહરણો આપણે સાંભળેલા છે કે નહીં ભાઈ ભગવાનની દયા હતી ને એટલે આ બધું પાર પડી ગયું, ભગવાને કર્યું, આ તો ભગવાને જ કર્યું, ભગવાનની દયા ન હોત તો આ ન થાત. એટલે એ રીતે ભક્ત હોય એ આ રીતે બોલે. અને ભક્ત હોય એ કેવી રીતે વિચારે કે ભાઈ હું ભણ્યો, હું કમાયો, મેં આ કર્યું, મેં પેલું કર્યું. એટલે આ રીતે ભક્ત અને અભક્તમાં જે આ ફરક છે એકચ્યુઅલી તો આપણે કાલના અધ્યાયમાં જોયું કે ભગવાને કીધું પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, પ્રકૃતિ મારી કંટ્રોલમાં છે. એકચ્યુઅલી આપણી માલિકીનું કોઈ વસ્તુ છે નહીં. ભગવાને આ બધી વ્યવસ્થા જે છે આપણા માટે બનાવી છે. સૂર્યપ્રકાશ, ચંદ્રનો પ્રકાશ, ચંદ્રના પ્રકાશથી જે વનસ્પતિઓ, ફળ, ફ્રૂટ અને ધાન્યમાં રસ આવે છે. ઇવન આ બધું જે પણ આપણે ઉપભોગ કરીએ છીએ આપણે આ મટીરિયલ વર્લ્ડ ભૌતિક જગતમાં રહીને, તો એ બધું ભગવાનની માલિકીનું છે. તો આપણે આ જે આપણે વસ્તુઓ બધી વાપરી રહ્યા છીએ તો આપણે કોના માટે યુઝ કરવો જોઈએ? તો ભગવાન માટે કરવો જોઈએ ને. તો આપણે શું કરીએ છીએ કે આપણે ખાલી આપણા ઇન્દ્રિયોને એટલે આપણે શરીરના ભોગો ભોગવવા માટે થઈને આપણે બધું ઉપભોગ કરીએ છીએ. આપણે ઓલવેઝ એમાં જ રચ્યા પચ્યા રહીએ છીએ. એટલે ભગવાન કહે છે કે જો મારામાં મન નહીં લાગે તો તું પાપના કર્મ બંધનમાં એટલે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાં તું ફસાતો રહીશ. તો આ ભગવાન અહીંયા એક કહી રહ્યા છે.
તો ભગવાન હજી ત્રીજા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હે મહાબાહો, જો અહીંયા ભગવાને પાછું અર્જુનનું મોરલ વધાર્યું. અહીંયા પાછો અર્જુનજીને મહાબાહો કીધા. હે મહાબાહો, તો અર્જુન આવો મનુષ્ય સર્વ ધંધોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. તો આપણે શું કરવાનું છે કે કર્મફળ એટલે કે જે ભગવાન આપણે જે પણ કંઈક ભગવાન માટે કર્મ કરીએ અને પછી ભગવાન જે પણ આપે આપણને જે પણ આપે એમાં આપણે સંતોષ માની અને આગળ ચાલવાનું છે. ભગવાનને ખબર છે કે આપણને કેટલું આપવાનું છે, શું કરવાનું છે, બધું ભગવાન આપણી રજે રજ જાણતા હોય છે. તો આ રીતે એક અમે હમણાં વૃંદાવન જાત્રામાં ગયેલા ને ત્યારે બહુ સરસ ભગવાનની એક જે ભક્ત હતા એમને એક વર્ણવી કે જ્યારે આપણે ભગવાન કૃષ્ણ તરીકે અવતાર લીધો ત્યારે જે નંદ બાવા હતા એમના ત્યાં 9 લાખ ગાયો હતી અને એ 9 લાખ ગાયોને રોજ ભગવાન ચરાવવા માટે જતા. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો. તો એ 9 લાખ ગાયોને જ્યારે ભગવાન ચરાવવા જતા તો એ ભગવાને એવા પાઠ પાડી દીધેલા કે એક જે અમુક એ બધા ગ્રુપ બનાવી દીધા અને એ ગ્રુપમાં જે છે ને એક લીડર બનાવ્યા. ગાયને એક ગાયને લીડર બનાવી અને એ પાછી ગાય પણ ત્યારની તો ગાય પણ એવી સમજદાર કે એવી રીતે એટલે એક લીડર જે ગાય હોય એટલે ભગવાન કેવી રીતે ગણતરી કરતા જ્યારે ઘરે પાછા રિટર્ન જવાનું હોય ને ત્યારે એક જગ્યાએ ઉભા રહે અને પછી એ જે વાંસળીના સૂર હોય ને એ એવી રીતે વગાડતા કે એ જે લીડર હોય ને એને ખબર હોય કે હવે ભાઈ ભગવાનની વાંસળી વાગી એટલે એ આવીને ભગવાન પાસે ઊભી રહી જાય. એટલે જ્યાં લીડર ઊભા હોય લીડર ગાય ઊભી રહે એની પાછળ જેને એને ફોલો કરવાની ગાયો હોય એ લીડરને ફોલો એટલે બધા એક લીડરને અમુક એવા ગ્રુપ આપી દીધેલા ગાયોના કે ભાઈ એ લીડરની પાછળ ગાય આવીને ઊભી રહી જાય. તો એ લીડરની પાછળ જે ગાયો ઊભી રહી જાય અને એ પછી અને એ રીતે ભગવાન ગાયો ચરાવી અને રિટર્ન જાય. પછી એમાંથી એકવાર એવું થયું કે એક ગાયને એમ થયું કે ભાઈ આ રોજ હું આવી રીતે આટલી બધી ગાયો છે અને ભગવાનને ક્યાંથી ખબર પડવાની છે કે ભાઈ હું આવી કે નહીં કે શું છે એમ કે ભગવાનને કેવી રીતે ખબર પડે કે હું આવી ગઈ એમ. પણ ભગવાનને તો બધી જ ખબર હોય, ભગવાન તો અંતર્યામી છે. તો ગાયને એમ થયું કે ભાઈ હવે આજે મારે છે ને જવું જ નથી. એટલે એને શું કર્યું કે ભાઈ ઝાડ નીચે બેસી ગઈ. ઝાડ નીચે બેસી ગઈ અને આ બાજુ ભગવાન તો આવી ગયા. જે બધી લીડર ગાયો હતી એ બધી લીડર ઊભી રહી ગઈ ગોળ રાઉન્ડમાં અને એ પછી જે એક ગ્રુપ વાઇઝ બધી ગાયો જે છે એ પાછળ ઊભી રહી ગઈ. ભગવાનને તો ગણતરી કરવામાં કેટલી વાર લાગે. ભગવાનની તો શક્તિ આપણે જોઈ ગોલોક ચાટમાં કેવી છે જબરજસ્ત. તો ભગવાનને ખબર પડી કે આ એક ગાય અને એ ગાયનું નામ હતું ચાંદની. તો એ ચાંદની ગાય જે છે એટલે ભગવાનને એમ થયું ગયું કે આ ચાંદની આજે આવી નથી અને ભગવાને પછી જે વાંસળી વગાડી અને એ વાંસળીથી એ વાંસળીના સૂર એટલે એક ગાયના એવા વાંસળીના સૂરથી એ ગાય સમજી જતી કે મારે આ પાછું હવે રિટર્ન જવાનું છે. અને એ પછી ભગવાન જ્યારે બધી ગાયો ગોળ રાઉન્ડમાં ઊભી રહી જાય ત્યારે ભગવાન ને ખબર પડી જાય કે હવે બધા આવી ગયા એટલે ભગવાન લઈને પાછા ઘરે જતા. તો આ રીતે ચાંદની ગાય અને જેવો વાંસળીનો સૂર વાગ્યો એટલે ગાય જે છે એ દોડતી જઈ અને ભગવાનને ભેટી પડે છે અને ભગવાનને એટલું વાલ કરે છે કે ના પૂછો વાત. એટલે આજ ત્યારે આમ અમે જ્યારે ત્યાં સાંભળતા હતા ને આ કથા ત્યારે આમ અમને પોતાને આમ રૂવાટા ખડા થઈ ગયા કે ભાઈ એટલે આપણે પણ છે ને આવી રીતે ભગવાનથી ક્યારેક રીસાવાનું પણ ખરા કે ભાઈ હવે તું મને હવે ક્યારે બોલાવવાનો છે, મારે તારી પાસે આવવું છે. એટલે એ રીતે અને જો ભગવાનની ભક્તિ કરશું ને તો આ રીતે જવાશે ચાંદનીની જેમ આપણે પણ જઈ શકીશું. તો આ રીતે તો આ ગાય જે છે એ પછી ભગવાને એને પણ એટલું વાલ કર્યું અને એને એ જે રીસાયેલી ગાય હતી એને એમ થઈ ગયું કે નહીં ભગવાનને ખબર છે કે હું નથી એમ. એટલે ભગવાનની આપણે રજે રજ ખબર હોય છે કે આપણે શું કરીએ છીએ. ભગવાન સાક્ષી તરીકે પરમાત્મા હૃદયમાં રહેલા છે તો સાક્ષી તરીકે એ પરમિશન પણ આપે છે, આપણને સ્વતંત્રતા આપે છે, આપણને જે પણ કંઈ કરવું હોય એના માટે. જો ભક્તિ ન કરવી હોય ને અહીંયા આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાતા રહેવું હોય તો પછી આપણે એ પણ કરી શકીએ છીએ. પણ ભગવાન કેવા છે કે દયાળુ છે.
ભગવાનને થાય છે કે ભાઈ મારા બાળકો મારી પાસે જલ્દી આવી જાય, આપણે ભગવાનના સંતાનો છીએ. તો આ રીતે ભગવાન કહે છે કે કર્મફળની ઈચ્છા રાખ નહીં, અને નિત્ય કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. અને મહાભાવો, આવો મનુષ્ય સર્વ ધંધોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એ પછી ભગવાન કહે છે, ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. તો આ જો અહીંયા નીચે પણ સાધુનું ચિત્ર બતાવેલું છે. તો જો આવી રીતે ઘર બાર છોડી અને હરિદ્વાર જતા રહીએ તો પણ આપણે સુખી થઈ શકીશું નહીં, કેમ કે આપણી મન અને ઇન્દ્રિયો પણ ત્યાં આવશે. આપણે ખાલી તમે જોજો કે ભાઈ જપમાળા કરવા શરૂઆતમાં બેસશો ને ત્યારે પણ મન ક્યાંનું ક્યાં ભાગતું હશે, મન જાપમાં લાગતું નથી. તો એ મનને પાછું લાવવાનું. તો એ મન બહુ ચંચળ છે. એટલે ભગવાન શું કહે છે અહીંયા કે ભાઈ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરીને તું જો આવી રીતે સાધુ બનીને પણ જીવીશ તો પણ તું ત્યાં પણ સુખી રહી શકીશ નહીં. પણ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. ભગવાને અહીંયા સ્પષ્ટ કહી દીધું, યોગ યુક્તો મુનિર બ્રહ્મ. એટલે આપણે ભગવાનની ભક્તિમાં લીન થવાનું છે. અને આખો ભક્તિ યોગ 12મો અધ્યાય જે છે ભક્તિ યોગ, ભગવાને એટલો સરસ રીતે સમજાવ્યો છે કે તું જો મારી ભક્તિમાં લીન થઈશ તો તું મને પામી શકીશ. તો આપણે ભક્તિમય સેવાના 9 પ્રકાર પણ અહીંયા કાલે જોયેલા હતા. ભગવાન અહીંયા 7મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. આવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ બાજુમાં ફોટામાં કે જે ઇસ્કોનના ભક્તો છે એ પ્રસાદની વહેંચણી કરી રહ્યા છે. તો આવા ભક્તો કેવા હોય છે? અને આપણે કાલે એ પણ જોયું હતું કે જે પરમાત્મા જે છે બધા સજીવોના હૃદયમાં રહેલા હોય છે અને આપણે બધાને સરખી રીતે જોવાના છે. યોગ યુક્તો વિશુદ્ધ આત્મા એટલે જે આવા આ યોગ યુક્ત એટલે આ જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એને ભગવાને યોગ કીધો છે. અને એવા યોગમાં જે યુક્ત હોય એ વિશુદ્ધ આત્મા, એ વિજિતાત્મા જીતેન્દ્રિય. તો એ જે ઇન્દ્રિયોની ઉપર વિજય મેળવેલો છે એવા આત્માઓ એ છે તે કાર્યરત રહેતો હોવા છતાં પણ કદાપી લિપ્ત થતો નથી. તો જો આપણે આવું ભક્તિયુક્ત કર્મ કરશું તો આપણને કર્મના બંધનો લાગતા નથી. અને બાકી આપણે જે શરીરના ભોગો ભોગવવા માટે જે પણ કર્મ કરતા હોઈએ છીએ તો એના માટે આપણને કર્મના બંધનો લાગે છે. કે આપણે એવા કર્મ કરતા હોઈએ છીએ ઘણીવાર કે આપણે 10-12 કલાક જે કામો કરીએ તો એ આપણે કે શેના માટે કામ કરીએ છીએ કે આપણે પૈસાની એક દોડ માટે કામ કરતા હોઈએ છીએ. જીવન જરૂરિયાતની ચીજો, આપણું જે લાઈફસ્ટાઈલનું જે અત્યારે ધોરણ જે ઊંચું આવી ગયું છે અને એને મેન્ટેન કરવા માટે થઈને એ પછી આપણે આગળ દોડતા જઈએ છીએ અને એમાં જ ફસાયેલા રહીએ છીએ. એટલે આપણને શું થાય કે ભાઈ ભક્તિ કરવાનો ટાઈમ મળતો નથી. તો આ રીતે ભગવાન કહે છે કે જીવન વિશુદ્ધ આત્મા હોય છે અને ઇન્દ્રિયોને વશમાં રાખે છે તે સૌને પ્રિય હોય છે. તો આપણે એ બધા મન અને ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખી અને ભગવાનમાં મન લગાવવાનું છે. અને એ મન અને ઇન્દ્રિયો ક્યારે કંટ્રોલ રહેશે કે જ્યારે આપણું મન ભગવાનમાં લાગેલું હશે તો આપણા આ ઇન્દ્રિયોના જે ઘોડા છે એ કંટ્રોલમાં રહેશે અને આપણે ભગવાનના ધામને પામી શકીશું. આજે જ આપણે ગોલોક ચાર્ટ જોયો અને આપણે ક્યાંથી ક્યાં ટ્રાવેલ કરવાનું છે એ આપણને ભગવાને કીધું. તો કૃષ્ણનું પવિત્ર નામ સાંભળવું અને જપવું. તો આપણે જો ભગવાન આપણે કાલે જોયેલું કે આપણામાં અને ભગવાનમાં શું ફરક છે. તો ભગવાનનું શરીર જે છે એમનો આત્મા દિવ્ય છે, ભગવાનનું નામ દિવ્ય છે, ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલા બધું દિવ્ય છે. જો આપણી જીભા ઉપર, આપણા જીભ ઉપર કૃષ્ણનું નામ આવશે તો પણ આપણા કર્મના જે બંધનો છે એ છૂટતા જશે. આપણા કર્મો જે છે અને એવા ઘણીવાર આપણે ઘણીવાર એવા અજાણતા પણ એવા કર્મો કરી નાખતા હોય છે કે જે આપણને ખબર પણ નથી હોતા અને એમાં આપણે ફસાતા હોઈએ છીએ. તો કૃષ્ણનું જે નામ છે એ પવિત્ર છે. અને આ રીતે ભગવાન કહે છે કે બ્રહ્મણ્યા ધ્યાય કર્માણી સંગ ત્યક્ત્વા કરોતિ યહ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્ર વિભામસા. તો ભગવાન અહીંયા કહે છે જેવી રીતે
જે કમળ જ્યાં થતું હશે ને ત્યાં આપણે નદીમાં ને એ બધામાં થાય ત્યારે આપણે જોયેલું પણ છે કે જે કમળનું પાન હોય ને એ પાણીની જે સપાટી છે એની ઉપર હોય છે. તો એ કર્મ છે એ આપણે જો ભગવાનના કર્મ હશે, ભગવાનમાં કર્મ લગાવેલા હશે તો આપણે પણ એવી રીતે કર્મના બંધનથી આપણે લીંપાઈશું નહીં. તો આ રીતે આપણે જોવાનું છે કે કર્મની અંદર આસક્તિ રાખ્યા વિના કર્મફળને ભગવાનને અર્પણ કરવાના છે. અને એટલા માટે જો ભગવાનને અર્પણ કરશું આપણા કર્મો તો એનું બંધન લાગશે નહીં. નહીં તો પછી આપણે આ જન્મ મરણ અને જરા વ્યાધિના ચક્રમાં આપણે ફસાતા રહીશું. એટલે આપણે આ છૂટવાનું છે. અને આ મનુષ્ય જીવનનો ધ્યેય શું છે કે ભગવાનને પામવાના, અને એના માટે આપણને મનુષ્ય અવતાર મળેલો હોય છે. હરે કૃષ્ણ. બધા છો ને કે હું એકલી બોલું છું? હરે કૃષ્ણ. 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 ઓકે, સરસ, ખૂબ સરસ. હરે કૃષ્ણ હરે સીમા. કૃષ્ણ. હરે કૃષ્ણ. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. તો એવા ઘણા ભક્તો છે તો એ યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોને કંટ્રોલ કરે છે. એટલે ઘણા આપણે એવા સંન્યાસીઓ અને યોગીઓ જોયા છે કે જેઓ મન, ઇન્દ્રિયોને કંટ્રોલ કરી અને આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરતા હોય છે. તો જે આપણે કહીએ કે ભાઈ આપણા જે નામાનિષ્ઠા પ્રભુ જે છે શ્રી રાધા ગોવિંદા મંદિરના પ્રમુખ છે, તો આપણે એમને જોઈએ. આપણે આજે પહેલા ઓરિએન્ટેશન ડે હતો કે જેના દ્વારા આ કોર્સ આપણે જેનું જ્ઞાન લઈ રહ્યા છે, જેનો ઉદ્ભવ જે છે આ કોર્સનો એ નામાનિષ્ઠા પ્રભુએ કરેલો છે. તો એવા નામાનિષ્ઠા પ્રભુ જે છે એ આઈઆઈટી ફિલ્ડમાં એ પોતે ઇન્ફોસિસમાં વર્ક કરતા હતા. અને આવી રીતે જ ક્યાંકથી એમને ભગવદ્ ગીતાનું જ્ઞાન લીધું. અને એ ભગવદ્ ગીતાના જ્ઞાન લીધા પછી એમને એમ થઈ ગયું કે નહીં, આ મારું જે જીવન છે એ મારે આમાં અર્પણ કરી દેવું જોઈએ. અને એ પછી એમને એક જ ઝાટકે આ જે વર્ક જે કરતા હતા એને છોડી અને તરત જ ઇસ્કોન સાથે જોડાયા. અને અત્યારે ઇસ્કોનમાં એ આ શ્રી રાધા ગોવિંદા મંદિરમાં ખૂબ સરસ સેવા આપી રહ્યા છે. અને અત્યારે જે આપણે આ જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ એ એમના દ્વારા આપણે આ કોર્સ સર્જાયેલો છે. તો આ રીતે આવા ભક્તો જે છે, આવા ભક્તોને યાદ કરીએ ને તો પણ આપણી ચેતના શુદ્ધ થાય. તો આવા જે ભક્તો છે એ આત્મશુદ્ધિ માટે કર્મ કરતા હોય છે. તો આ એક એક્ઝામ્પલ છે ખૂબ સરસ. આ નામાનિષ્ઠા પ્રભુ જે છે અત્યારે બી વૃંદાવન યાત્રા દર વર્ષે એ બધા માયાપુરની યાત્રા, વૃંદાવનની, દ્વારકાની બધી યાત્રાઓ લઈને જતા હોય છે. તો આપણે આ જે યાત્રાઓ પણ કરીએ ને, ભગવાનના ધામમાં જઈએ ને તો પણ આપણી ચેતના શુદ્ધ થાય. યાત્રાઓ કેમ કરવાની? કે ભગવાન આપણી ચેતના શુદ્ધ થાય. અને આ ભગવાને તો ત્યાં આવી અને પૃથ્વી પર આવીને એમના પગલા પાડ્યા છે આ બધા ધામોમાં. અને જો બધા આપણે વૃંદાવનમાં જઈએ છીએ તો બધા રમણ રેતીમાં આળોટતા હોય છે. કેમ કે આપણી જે ચેતના જે છે ને એ ચેતના શુદ્ધ થાય ત્યાં જવાથી. અને ભગવાનની એકાદ કોઈ રજ કે કણ જે એવો હશે કે જે ભગવાનના બલામાં સ્પર્શ થયો હશે એમના ચરણ કમળનો, અને જો એ આપણે એ રજને આપણે આપણી અલામાં આવી જાય તો એ આપણી પણ ચેતના શુદ્ધ કરે છે. તો આ રીતે જાત્રાઓ કરવી પણ અગત્યની છે. આપણે જાત્રાઓ ભગવાનના ધામ, ગુણ, રૂપ, લીલા બધું કોઈ વસ્તુ ભિન્ન નથી. બધું ભગવાનનું નામથી માંડીને એમના ધામ ને બધું ભગવાન જ છે. એટલે આપણે એ રીતે લઈ શકીએ. તો અહીંયા જે શીલા પ્રભુપાદ છે નાના નાના બાળકોને પ્રસાદ આપી રહ્યા છે. અને કેટલા સરસ સુંદર બાળકો પણ ભગવાનની ભક્તિ કરતા હોય છે. તો જો આવા બાળકો જે છે ને એ ઘણા આપણે જોયું હોય છે. આપણે કર્મનો એક સિદ્ધાંત જોઈએ ને તો જે આ બાળકો હોય આવા કે ભાઈ ઘણા નાનપણથી જ ગીતાના શ્લોકો મોઢે બોલતા હોય, એમનો ભગવાનમાં જીવ હોય અને એ પછી ભગવાનની એટલી ભક્તિ કરતા હોય, તો આવા બાળકોને છે ને આવું વાતાવરણ આપણે આપવું જોઈએ કે ભગવાનની ભક્તિ કરી શકે. આગળ આવશે એક શ્લોકમાં કે શુચિનામ શ્રીમતામ દેહે,
તો ભગવાન એવો દેહ આપે, પછી કોઈ શ્રીમંતના ઘરમાં આપણને એવો દેહ આપે કે આપણે આર્થિક જરૂરિયાત માટે આપણે બહુ મહેનત ન કરવી પડે, અને ભગવાન એ રીતે અનુકૂળતા કરી આપે આપણને ભક્તિ કરવા માટેની. એટલા માટે હું વારંવાર કહું છું કે જો ભગવાન સુખ આપે ને તો ભક્તિ વધારે કરવાની, અને એ ભક્તિ આપણે જોયું ને કે શ્રેય એટલે લોંગ ટર્મ માટે એ આપણી જન્મો જન્મ આપણી ભક્તિ જે છે એ આપણી સાથે જ આવે છે. મન, બુદ્ધિ અને અહંકાર એ સૂક્ષ્મ શરીર છે અને એ આપણી સાથે આવે છે. એટલે આ રીતે આપણે મન અને બુદ્ધિ ઇન્દ્રિયોને ભગવાનમાં લગાવવાની છે. હવે ભગવાન કે છે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. તો અહીંયા ભગવાને કીધું કે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. તો આજકાલ આપણે ઘણા બધાની મોઢે સાંભળ્યું હશે કે જીવનમાં બધું જ છે પણ શાંતિ નથી. તો આ શાંતિ ક્યારે મળશે? ભગવાન કહે છે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. શાંતિમ આપનોતિ નૈષ્ઠિકીમ ફલે સક્તો નિબધ્યતે. ભગવાન કહે છે યુક્ત કર્મ ફલમ ત્યક્ત્વા. એટલે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. અને આપણે ઘણીવાર એવું જોયું છે કે જો આ એક છે ને બહુ સમજવાના શ્લોકો છે કે આ બધું ભગવાને કીધેલું છે. જો આપણું ભગવાનમાં મન લાગશે તો, અને ભગવાનનું કામ તમે જેટલું કરશો ને એમાં તમને આનંદ આવશે. તમે જોજો ક્યારે બી તમે જપની પણ શરૂઆત કરો ને ત્યારે આમ ક્યારેક એવું લાગે કે ભાઈ મન દોડી જાય છે, ક્યાંનું ક્યાં ભાગે છે. પણ આપણે ધીરે ધીરે જેમ જેમ એને એક કરશું, એક જપમાળા કરીએ, 2 કરીએ, પછી ધીરે ધીરે આપણને ટાઈમ હોય તો ક્યારેક આપણે વધારતા જઈએ, તો તમને પોતાને એવો એક્સપિરિયન્સ થશે કે આપણે આ કરીએ છીએ તો, અને તરત જ 1-2 માળા કરવાની સ્ટાર્ટ કરશો ને તમને એવું થશે કે ના મને અંદરથી આનંદ આવે છે. તો ક્યાંય મેડિટેશન કે ધ્યાન કરવા માટે જવાની જરૂર નથી. તમે ખાલી બેસીને ઘરમાં ભગવાનનું નામ લેશો ને તો એ પણ મેડિટેશન જ છે. ખાલી આ કરશો, તમારે ક્યાંય આજુબાજુ ભાગવાની જરૂર નથી. તો ભગવાન કે છે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. તો આપણે ભગવાનની સેવા કરીએ, ભગવાન આપણને જે આપે, જે ડ્યુટીમાં મૂક્યા છે એ ડ્યુટીમાં આપણે ભગવાનને કહેવાનું છે કે ભાઈ તમે જે મારા માટે કરો છો એ આપણે ભગવાનને પ્રાર્થના જરૂર કરી શકીએ. ભગવાન પાસે ક્યારેય માંગવાનું નહીં, પણ આપણે ભગવાન પાસે પ્રાર્થના જરૂર કરી શકીએ કે ભગવાન તું મને તારી પાસે બોલાવજે અને આ પ્રાર્થના અને ભક્તિ કરવાની શક્તિ આપજે, એવી પ્રાર્થના જરૂર કરી શકીએ. તો ભગવાનને અને જે બી કંઈ હોય એ ભગવાનને અર્પિત કરવાનું. આપણે સપોઝ ગૃહિણી હોય તો એ ભોગ બનાવે, પ્રસાદ ધરાવે. જે ભાઈઓ હોય તો ઓફિસમાં જે પણ કંઈ પણ આપણે જે ધન કમાયેલું હોય તો આપણી જીવન જરૂરિયાત માટે થઈ અને ધન જે આપણે છે એ ધનનો ભાગ આપણો થોડોક ભગવાન માટે કાઢીએ. તો આ બધું જે છે એ ભગવાનને અર્પણ કરવાનું છે. કેમ કે આ ભગવાન જે બી માલિકી આપણે જે બી અત્યારે પ્રકૃતિનું જે બી આપણે ઉપભોગ કરી રહ્યા છે, સૂર્યપ્રકાશ, ઓક્સિજન, પાણી, તો એ ભગવાને આપણા માટે બનાવેલું છે. અને આપણા હાથમાં, આપણા કંટ્રોલમાં કોઈ વસ્તુ એવી નથી કે આપણે સર્જન કરી શકીએ. તો આ ભગવાનની માલિકીનું છે અને આપણે એનો યુઝ કરી રહ્યા છીએ. તો આપણે શું કરવું જોઈએ? ભગવાન માટે આપણે ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે આપણે કામ કરવું જોઈએ. એના બદલે આપણે શું કરીએ છીએ કે આપણે આપણા શરીરના ભોગો ભોગવવા માટે આપણે જે દોડ લગાવીએ છીએ તો આપણે એના માટે જ જીવીએ છીએ કે ભાઈ આજે આ જોઈએ છે, આ પેલું જોઈએ છે, આ કરી લઉં, પેલું કરી લઉં. તો ભગવાન કે છે કે સર્વ કર્મના ફળ મને અર્પિત કરે. એટલે આપણે ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે કામ કરવાનું છે કે ભગવાન કેવી રીતે સુખી રહી શકે, કે ભગવાનને જરૂર નથી કોઈ વસ્તુની. ભગવાનની તો શક્તિ ને સમૃદ્ધિ તો આપણે જોઈ કે કેટલી અપાર છે. આપણે આપણા માટે કરવાનું છે કે ભાઈ ભગવાનની ભક્તિ કરશું તો આપણે ભગવાન સાથેનો આપણો જે જોડાણ છે, આપણું જે ભગવાન સાથે આપણો ભગવાનનો સાથેનો સંબંધ દ્રઢ થતો જશે ધીરે ધીરે, અને આપણું મન લાગશે ભગવાનમાં. આપણી ઇન્દ્રિયોના ઘોડા જે છે એ કંટ્રોલમાં રહેશે. તો ભગવાન કે છે જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે 9 દ્વારવાળા નગરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે.
તો ભગવાને 9 દ્વાર વાળું નગર કીધું. 9 દ્વારો વગર એકચ્યુઅલી તો આ શરીર પણ જે છે આપેલું છે ને ભગવાનનું, એ પણ આપણું નથી. શરીર પણ આપણને ભગવાને આપ્યું છે, અને આ ભગવાને આપણા કર્મોના હિસાબથી આપણને આપણું નવું શરીર મળે છે. અને એ જો મળે તો આપણે જરૂર ભક્તિ કરી અને આપણે ભગવાનના ધામમાં મનુષ્ય જીવન મળવો ને એ બહુ ડિફિકલ્ટ છે. એટલે આપણે બહુ વિચાર કરવાનો છે કે આપણે ભગવાનમાં મન લગાવવાનું છે. અને આ 9 દ્વાર વાળું નગર એટલે કે 2 આંખો, 2 કાન, 1 મોઢું, પછી આવે છે કે એક ગુદાદ્વાર, એ પછી જનનેન્દ્રિય. તો એવી રીતે 9 દ્વાર કીધા છે ભગવાને. પછી એક નાકના જે 2 આપણા હોલ હોય, તો એ રીતે આપણે ગણીએ તો 9 દ્વાર થાય શરીરના. તો એવા 9 દ્વાર વાળા નગરમાં આપણે રહીએ છીએ. તો એ પણ ભગવાનની માલિકીનું જ છે. પણ આપણે ઇન્દ્રિય ભોગમાં, ઉપભોગમાં આપણે રચ્યા પચ્યા રહીએ છીએ. એ પછી ભગવાન કહે છે, વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા થતા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. તો ભગવાન કહે છે કે ભગવાન આપણને પહેલા બી આપણે જોઈ ગયા કે પરમાત્મા બધા સજીવોના હૃદયમાં રહેલા છે. સજીવો નહીં, વનસ્પતિઓમાં પણ ભગવાન રહેલા છે. તો આપણે બધાને યથાર્થ એટલે કે એક સમાન રૂપે જોવાના છે. તો એ કેવી રીતે? એવું નહીં કે ભાઈ હવે કૂતરા કે હવે અહીંયા કીધું ભગવાને કે હાથી કૂતરા થતા ચંડાળને શુનિ ચૈવ સ્વપા કે પંડિતા સમદર્શિન. તો આપણે કઈ એવું નથી વિચારવાનું કે ભાઈ આપણે બી ઘરમાં જે ભક્ત અને કૂતરાને સાથે બેસાડવાના છે, એ નહીં, એ રીતે નથી જોવાનું. આપણે ભાવના આપણી ચેન્જ કરવાની છે. સમદ્રષ્ટિથી જોવાનું એટલે કે આપણે પશુઓને અત્યારે જે આ બધી પશુ હત્યા થઈ રહી છે, ગાયોની હત્યાઓ થઈ રહી છે, ઇવન આપણે જે આ બધું જીવદયા જેને કહેવાય ને કે ભાઈ એટલે સમાન દ્રષ્ટિ કે ભાઈ એમાં પણ પરમાત્મા રહેલા છે, એ પણ એક જીવ છે. તો એ રીતે આપણે સમાન દ્રષ્ટિથી જોવાના છે. તો આ રીતે આપણે એક ભાવના ચેન્જ કરવાની છે કે ભાઈ આપણે બધાને, બધા સજીવો, પછી મનુષ્યોથી માંડીને જીવો પ્રત્યે કે વનસ્પતિ પ્રત્યે પણ એક સમભાવ રાખવાનો છે કે આપણે આ બધાના હૃદયમાં પરમાત્મા રહેલા છે. તો તે દરેક શરીરમાં હાજર પરમાત્માને જુએ છે. તો જે ભક્ત હોય, પંડિત હોય, એ દરેક શરીરમાં પરમાત્માને જુએ છે. તો આ એક બહુ સરસ કથા છે. એક હરિદાસ ઠાકુર કરીને આપણા જે નામાચાર્ય જે છે ઇસ્કોન પરિવારના, તો એ હવે ભગવાન જે આમાં કહે છે કે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરમ બ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. એટલે આપણે ભગવાનની જો ભક્તિમાં લીન થઈશું તો આપણે પણ આવો આનંદ મેળવી શકીશું અને સુખ અને શાંતિનો અનુભવ કરી શકીશું. તો અહીંયા ખૂબ સરસ એક આ કથા છે. હરિદાસ ઠાકુર કરીને એક નામાચાર્ય થઈ ગયા ઇસ્કોન પરિવારમાં. તો જ્યારે ચૈતન્ય મહાપ્રભુ જ્યારે અવતાર લીધો ભક્ત અવતાર તરીકે, ત્યારે એમની સાથે એક મુસલમાન યુવક હતો. તો મુસલમાન યુવક ચૈતન્ય મહાપ્રભુની સાથે હતો અને એ દિવસ રાત ભગવાનના જાપ કરતા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જે મુસલમાન યુવક હતા, એમનો એટલો ભક્તિભાવ એમનામાં હતો કે મુસલમાન થઈને પણ આ જપ કરતા ભગવાનના. અને ચૈતન્ય મહાપ્રભુએ એમને શિક્ષા આપેલી, અને શિક્ષા આપી અને દીક્ષા આપી, અને એ પછી એમને 192 માળા કરતા રોજની, અને એમને પદવી આપેલી, નામાચાર્યની પદવી આપી. તો અને એ પછી અને આ જે 192 માળા કરવા અને આ જે એક મંત્રની જે શક્તિ કહેવાય કે જે આ ભક્ત હતા, તો એ આજુબાજુથી એવું થયું કે ભાઈ લોકો એમના દર્શને આવવા લાગ્યા. અને પણ મુસલમાન થઈ અને આવી ભક્તિ કરતા હતા એટલે ઘણીવાર શું થાય કે ભાઈ એ જે સમાજ હતો એમાં રામચંદ્ર ખાન કરીને એક વ્યક્તિ હતા, તો એમને ઈર્ષા થવા લાગી કે ભાઈ આ તો હવે દિવસ રાત આમની તો જે પ્રસિદ્ધિ છે, ખ્યાતિ છે, એ વધતી જાય છે, અને આ મુસલમાન થઈ અને આવા મંત્ર જાપ કરે છે. તો એ માટે થઈ અને જે રામચંદ્ર ખાન જે છે એ એકવાર
જે ગણિકા હોય, ગણિકા એટલે કે વૈશ્યાના જે અમુક હોય, શું કહેવાય કે વૈશ્યાગૃહ કે જે કહેવાય કે ત્યાં જઈ અને એક વૈશ્યા ગણિકાને મળે છે અને એ ગણિકાને મળીને કહે છે કે ભાઈ આમનું જે મન જે છે એને ચંચલ કરી, એટલે આ મનને ફસાવી આમના, અને આમને જે આ જે ભક્ત જે છે એમને આ રીતે એમને જે કહેવાય ને કે હાનિ પહોંચાડવાની છે એમ, કે જે એની પ્રસિદ્ધિ ને ખ્યાતિ છે એને હાનિ પહોંચશે તો આ જે ભક્ત જે છે આમ જાપ કરવાનું ને બધું બંધ કરી દેશે. તો આ રીતે એ રામચંદ્ર ખાન જે છે ગણિકાને મોકલે છે એમની પાસે, અને એમની પાસે આ ગણિકા આવે છે. તો એ જ્યારે આવે છે ત્યારે એક જે આ મંત્રની શક્તિ હોય કે જે કહેવાય ને કે વાઇબ્રેશન, તો એ જ્યારે અંદર પ્રવેશે છે ત્યાં એમની કુટિયામાં, એ જ્યારે વનમાં આવી રીતે રહેતા હોય છે અને આવી રીતે તપ અને વ્રત કરતા હોય છે, તો એ જ્યારે આવે છે કુટિયામાં ત્યારે એક આગળ તુલસીનો ક્યારો હોય છે. તો એને સહજ ભાવ એને થઈ જાય છે ગણિકાને, અને એ નમસ્કાર કરે છે તુલસીને, અને એ પછી એ અંદર જાય છે. તો એ અંદર જઈને પણ એ જે મંત્રની જે શક્તિ હતી એના લીધે થઈ અને એ જે હરિદાસ ઠાકુર હોય છે એમને પગે લાગે છે. એ પગે લાગી અને પછી તો એમના વખાણ સ્ટાર્ટ કરે છે કે ભાઈ તમે તો આટલા ભક્ત છો, આટલા સરસ આટલી માળા જપ માળા કરો છો, આ છે, એટલે એ રીતે વખાણ કરી અને એ પછી એમને વાતોમાં લેવાની ટ્રાય કરે છે. હવે આ તો ભક્ત હતા અને શુદ્ધ ભક્ત, એટલે એમની વાતોમાં આવતા નથી. એમને ખબર તો પડે છે કે આ કઈ સેના માટે થઈને આવ્યા છે આ ગણિકા. અને એ પછી ગણિકા જે છે એમને કહે છે કે ભાઈ તમારું તો શરીર સૌષ્ઠવ ને બધું એટલું સરસ છે કે તમે આટલા સુંદર છો, મને તમારી સાથે શરીર સુખ માણવાની ઈચ્છા છે. તો આ રીતે ગણિકા એમને કહે છે. તો જે ભક્ત હરિદાસ ઠાકુર છે એમને કહે છે કે ભાઈ તમે બેસો, અને કે મેં રોજની 192 માળા કરું છું, તો આ મને કરતા વાર લાગશે, તો તમે આજે બેસો. અને સાંજ પડી ગઈ, એ પછી તો કરતા કરતા સાંજ પડી ગઈ, અને એ હરિદાસ ઠાકુર કહે છે કે હજી ભાઈ મારા જપ માળા પૂરી નથી થઈ, આ મારી માળા પૂરી થશે, મારો એક નિયમ છે કે હું આ માળા પૂરી થઈ જશે એ પછી તારી સાથે હું વાત કરીશ. તો એ કરતા કરતા સાંજ પડી જાય છે, અને પછી તો ગણિકાને એમ થાય છે કે ભાઈ હવે ઘરે જવું જોઈએ. તો એ પહેલા દિવસે ઘરે જતા રહે છે. બીજા દિવસે આવે છે પાછા ફરીવાર આવે છે અને કહે છે કે ભાઈ આજે હવે તો તમે મને ટાઈમ આપો. તો પાછા એ ભક્ત કહે છે કે નહીં, આ તો મેં આજે આ મહિનામાં 10 લાખ જપ કરવાનું વિચાર્યું છે, અને એ રીતે હજી મારા જપ પૂરા થશે પછી હું તને મળીશ. તો ત્યાં એ બેસી અને આ જે મંત્ર જાપ સાંભળે છે ગણિકા. તો 2 દિવસ એવું થયું કે આ મંત્ર જાપ સાંભળે છે તો એનામાં ધીરે ધીરે હૃદય પરિવર્તન થાય છે. અને આ હૃદય પરિવર્તન થવાના લીધે એ પછી બીજા દિવસે પણ એ સાંજે ઘરે જતા રહે છે. પાછા ત્રીજા દિવસે આવે છે અને પાછા જાપ સાંભળે છે, પણ એ જે જાપ સાંભળતા એ એટલું રુદન કરે છે, અને એ રુદન કરી અને હૃદય પરિવર્તન કરે છે, અને એ મંત્ર જાપની જે શક્તિ હતી અને એના લીધે એ હૃદય પરિવર્તન થાય છે એમનું, કે મેં આ બહુ ખોટું કામ કર્યું કે હું આવી રીતે તમારી પાસે તમને ફસાવવા માટે થઈને આવી, પણ અહીંયા મારું હૃદય પરિવર્તન થયું છે, મારે પણ ભક્ત થવું છે. તો હરિદાસ ઠાકુર જે છે એ એમને કહે છે અને કે હું તો અહીંયાથી ચાલી નીકળવાનો છું, તમે આ કુટિયામાં રહો, તુલસીની સેવા કરો અને મંત્ર જાપ કરો. તો એ પછી જે ગણિકા છે, હરિદાસ ઠાકુર તો ત્યાંથી નીકળી જાય છે આગળ જવા માટે, અને એ પછી આ જે ગણિકા જે છે એનું હૃદય પરિવર્તન થઈ અને રોજ તુલસીની સેવા કરે છે, અને એ પોતે 192 માળા કરતા થઈ જાય છે, અને વાળનું મુંડન કરાવી નાખે છે, કે જે મારું જે સ્વરૂપ અને જે સુંદરતા હતી તો એના માટે થઈ અને આ મને આવું આ જે ખરાબ વિચાર આવ્યો તો એના માટે થઈ અને વાળનું મુંડન પણ કરાવી નાખે છે. અને એ ગણિકા પછી ભક્ત બને છે, અને એ ભક્ત બની અને એ પછી પાછું એ બધા ભક્તો જે હોય છે, આજુબાજુના સમાજના ભક્તો હોય છે, એ એમના દર્શને આવતા થઈ જાય છે. તો આ રીતે હરિદાસ ઠાકુરે આવી રીતે ગણિકાનું હૃદય પરિવર્તન કરેલું છે. તો આ રીતે ભગવાન અહીંયા કહે છે કે આપણે પણ પોઈન્ટ શું છે કે
આપણે પણ આવી રીતે જો ભગવાનમાં મન લગાવશું તો આપણી પણ ઇન્દ્રિયો અને કંટ્રોલ રહેશે, મન કંટ્રોલ રહી અને આપણે ભગવાનના ધામને પામી શકીશું. અને અનંત ભગવાનના ધામમાં કેવું સુખ છે, આનંદ કેવો છે, પરમાનંદ છે. આપણે અહીંયા જે આનંદ અને કરીએ છીએ એ તો કાંઈ છે નહીં. આપણે તો આનંદ એકચ્યુઅલી તો કેવો કરીએ છીએ, આપણે આનંદ, આપણે સુખ કોને સમજીએ છીએ કે ભાઈ આપણે સુખી, આપણી પાસે પૈસો છે, આપણે કંઈ બી ખરીદી શકીએ છીએ અને આપણે કંઈ પણ કરી શકીએ એને આપણે સુખ સમજી લઈએ છીએ. પણ એકચ્યુઅલી સુખ કોને કહેવાય કે જ્યારે આપણે ભગવાનના ધામમાં પહોંચીશું અને જે આનંદ લઈશું એને સાચું સુખ કીધું છે. આપણી સુખની વ્યાખ્યા આખી અલગ છે કે આપણે સુખ કોને સમજી લઈએ કે ભાઈ આપણે ભગવાન, આ ઘર જે છે આલિશાન ઘર હોય મને રહેવા માટે, ઘરમાં એવા બધા સાધનો હોય કે જેના દ્વારા હું ઈઝી કામ કરી શકું, એટલે એ બધું જે આપણી પાસે હોય, ગાડીઓ હોય કે આ પેલું, તો એ રીતે આપણે બધું, આપણે જે છીએ એ બધાને સુખ માનીએ છીએ, પણ એ એકચ્યુઅલી એ સુખ નથી. સાચું સુખ શું છે? તો સાચું સુખ છે બુદ્ધિશાળી. ભગવાન કે છે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખોપભોગમાં રસ લેતા નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુખને મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. અહીંયા ભગવાને કૌંતેય કીધા. કૌંતેય એટલે કોણ? કૌંતેય એટલે કુંતી માતાના પુત્ર છે અર્જુનજી. એટલે અહીંયા હવે શું કીધું ભગવાને કે ભાઈ આ કુંતી માતા જ્યારે યુદ્ધ પૂરું થયું અને જ્યારે દ્વારકા જતા હતા, ભગવાન વિદાય લેતા હતા, ત્યારે કુંતી માતાએ કેટલી સરસ પ્રાર્થનાઓ કરેલી છે ભગવાનને. અને આ પણ બધા ભાગવતમમાં આવે છે. કુંતી માતાની પ્રાર્થનાઓ ખૂબ સુંદર પ્રાર્થનાઓ છે. અને જ્યારે ભગવાન, કુંતી માતા ભગવાનને કહે છે કે અમારી સાથે દુઃખ હતું ને ત્યારે તમે અમારી સાથે હતા, હવે જ્યારે આ રાજ્ય મળ્યું, મારા જે પાંડવો જે છે એમને રાજ્ય મળ્યું અને એ પછી તમે પણ જાઓ છો, જ્યારે સુખ મળ્યું ત્યારે તમે નથી અમારી સાથે. તો આ રીતે તો ભગવાન કહે છે કે નહીં, તમે અમને દુઃખ, કુંતી માતા કહે છે કે નહીં તમે અમને દુઃખ આપો, કે દુઃખમાં અમે તમને યાદ કરતા હતા, તમે અમારી સાથે હતા દુઃખમાં. જો વનવાસ, પાંડવોને વનવાસ મળ્યો, કૌરવોએ કેટલી હેરાન ગતિને મારવાના એમને એવા પેંતરા રચ્યા, તો પણ કુંતી માતા અને જે પાંડવો જે હતા એ હોંશે હોંશે એમને બધા દુઃખોનો પણ સ્વીકાર કર્યો છે. તો આ રીતે આપણે પણ જોઈએ કે ભાઈ આપણે પણ સુખોપભોગમાં રસ લેવાનો નથી, કેમ કે એ ઓલવેઝ દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. આગળ ભગવાન કહેશે કે આ ભૌતિક જગત છે એ દુઃખનું કારણ છે. તો આપણે ઓલવેઝ આપણે મારું ઘર કે હું ભણ્યો, હું પૈસા કમાયો અને મેં આ કર્યું, મેં મારી બુદ્ધિથી હું પૈસા કમાયો, આપણે બહુ એ રીતે વિચારતા હોય છે. પણ એકચ્યુઅલી જે આ ઇન્ટેલિજન્સ છે એ કોણ આપે છે? બુદ્ધિ કોણ આપે છે? ભગવાન આપે છે આપણને. તો જે ભક્ત હોય છે એ ભક્ત એમ કે ભાઈ મને કૃષ્ણની યોજના ઉપર વિશ્વાસ છે, ભગવાન કે છે. હવે જે 29મો શ્લોક છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આને તો ખૂબ સુંદર, આ એક છે શાંતિ ફોર્મ્યુલા છે. જેવી રીતે આપણને બીજા અધ્યાયમાં જે શરણાગતિ શ્લોક હતો એવી રીતે આ નોટ ડાઉન કરવા જેવો શ્લોક છે કે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. તો મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર, તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણ. મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. તો આ એક શાંતિ ફોર્મ્યુલા તરીકે આ નોટ કરવો હોય શ્લોક તો કરી લેજો, કેમ કે અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભોગતા એટલે ભોગવનાર, અને અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન છે. અને ભગવાન શું કે છે? મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા. હવે આપણે જોયું આ ગોલોક ચાર્ટમાં પણ જોયું કે આટલા જે ગ્રહો છે, પછી બ્રહ્માંડો જે છે એ ભગવાનની શક્તિથી જે જ્યાં આકાશમાં જે આપણને ઘણીવાર આપણે એમ વિચારીએ કે ભાઈ આ ગુરુત્વાકર્ષણ બળ ને ન્યૂટનનો નિયમો ને એનાથી આ બધા ગ્રહો જે છે એ એમની જગ્યા ઉપર રહી શકે છે, પણ એવું નથી. આ બધી એક ભગવાનની શક્તિ છે અને આ બધા ગ્રહો અને બ્રહ્માંડોને પણ
ભગવાનની શક્તિ ભગવાન એમાં પણ ભગવાનની શક્તિ રહેલી છે અને એ એમની જગ્યા ઉપર ભ્રમણ કરી રહ્યા છે. તો આવી શક્તિઓ સમસ્ત ગ્રહો તથા દેવોના પરમેશ્વર ભગવાને કીધું, તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર. તો શુભેચ્છક મિત્ર તરીકે જોઈએ તો આપણે આપણા જે સગાવાલા જે છે કે આપણા મિત્રો છે કે જે કંઈ પણ છે એ બધા અહીંયા આ જન્મના છે, પણ ભગવાન જે છે એ આપણા જન્મો જન્મ સુધી પણ આપણા મિત્ર રહેવાના છે. અને ભગવાન ઈચ્છે છે કે મારા બાળકો મારી પાસે આવી જાય, એટલા માટે આપણને મનુષ્ય અવતાર મળેલો છે. એટલા અને અત્યારે ભગવાન કહે છે કે મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. સુહૃદમ સર્વભૂતાનામ. શુભેચ્છક મિત્ર આપણું ઓલવેઝ માટે કોણ રહેવાનું છે? ભગવાન. તો આપણે ક્યારેક આપણે જો બહુ આદ્ર સ્વરે આપણે કોઈ એવી મુશ્કેલીઓમાં હોઈએ કે કોઈ આપણી ઘણી એવા જીવનના પ્રશ્નો આવે કે આપણે સામાજિક પ્રશ્નો હોય, માનસિક પ્રશ્નો હોય કે આર્થિક પ્રશ્નો હોય, ઘણા એવા પ્રશ્નો હોય, પણ ભગવાનને આપણે જો આર્ધ સ્વરે યાદ કરીએ છીએ તો આપણે ભગવાન છે મિત્ર બનીને આપણી પાસે આવે છે, આપણને હલ બતાવે છે અને પરમાત્મા તરીકે તો હૃદયમાં રહેલા જ છે. એ આપણને એવી જે આપણે કહેવાય ને કે ભાઈ એક આપણને ઓલી આપે કે આપણે કહેવાય ઘણીવાર કે ભાઈ સિક્સ સેન્સ આપણને ઘણીવાર કામ કરતી હોય છે. તો એ રીતે તો આપણે આ ભગવાન જે છે આપણને બહુ હેલ્પ પણ કરતા હોય છે. તો આપણને જીવનમાં શું જોઈએ કે ભાઈ આપણને શાંતિ જોઈએ. આપણે ઘણીવાર એવા બધા લોકોને સાંભળીએ છીએ કે ભાઈ જીવનમાં બધું જ છે પણ શાંતિ નથી. આજકાલ શાંતિ નથી એવું ઘણીવાર આપણને ઘણા જોવા મળે છે. હવે આપણે જે છીએ તો આપણે પ્રકૃતિ ઉપર જે પ્રકૃતિ આપણે જ્યાં રહીએ છીએ એમાં પ્રભુત્વ જમાવવા માટે આપણે કાર્ય કરતા હોઈએ છીએ કે આજકાલ કેટલા નવા સંશોધનો થઈ રહ્યા છે. ખનિજ તત્વો સાયન્સની દ્રષ્ટિએ પણ કેટલી નવી શોધો થાય છે. વિજ્ઞાનીઓ જે સાયન્ટિસ્ટો છે કેટલાય સબ્જેક્ટ ઉપર સંશોધનો ચાલી રહ્યા છે, પણ હજી સુધી કોઈ એવું માઇક્રોસ્કોપ શોધાયું નથી કે જે આત્માને શોધી શકે. તો આપણે ચંદ્ર મંગળ સુધી સીમિત પહોંચ્યા છીએ પણ અને પહોંચી પણ નહીં શકીએ. એટલે આ બધી જે શું છે ભગવાનની માયા છે, આ બધું ભગવાનની માલિકીનું છે. આપણે મહેમાન છીએ. એટલે આપણે જીવનમાં આપણને જો શાંતિ જોઈતી હોય તો આપણે ભગવાનના નામનો જપ કરવો જોઈએ, ભગવાનના કાર્યો કરવા જોઈએ. અર્ચા વિગ્રહ એટલે કે આપણે જે સાકાર સ્વરૂપમાં ભગવાન આપણને કેમ જે આચાર્યોએ જે મૂર્તિ પૂજાનું ને એનો જે કોન્સેપ્ટ છે એ કેમ છે કે આપણે સાકાર રૂપમાં જો ભગવાનની જે ભગવાનની સેવા પૂજા અર્ચના કરીએ છીએ તો આપણે શું થાય છે કે ભાઈ આપણો અને ભગવાનનો જે જોડાણ જે છે એ ભગવાન સાથેનો સંબંધ આપણો ગાઢ થતો જાય છે. તો આપણે એ માટે થઈ અને આપણે ભગવાનમાં મન લગાવવાનું છે. સર્વ માનવીય કર્મોના ભોગતા કોણ છે? તો ભગવાન છે. અને અલ્ટિમેટ એન્જોયર પણ ભગવાન છે, કેમ કે જે પણ છે તે ભગવાનની માલિકીનું છે અને એનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. એટલા માટે થઈ અને આપણે ભગવાનને આપણે ભજવા જોઈએ, ભગવાનનું નામ જપ કરવો જોઈએ. અને આપણે એ પણ જોયેલું કે આપણે જે ભગવાને આપણા માટે થઈ અને બધી દેવતાઓને પણ એવી મિનિસ્ટ્રી આપેલી છે કે આપણને કોઈ તકલીફ ન પડે. વરસાદ, જે સૂર્યપ્રકાશ, ચંદ્રનું અજવાળું, એ બધું જે આપણે ઉપભોગ આપણે જે ભગવાનની માલિકીનું છે અને આપણે એનો યુઝ કરી રહ્યા છીએ. એટલા માટે થઈ અને આપણે આ ભગવાનને ભજવા જોઈએ. તો પરમેશ્વર સાથેના આપણા સંબંધને જાણીને પૂર્ણ જ્ઞાન સાથે આપણે કર્મો કરવા જોઈએ. તો પરમેશ્વરનું પૂર્ણ જ્ઞાન હોવું એ જ ભાવનાની પૂર્ણતા છે. તો ભક્તિની જે પૂર્ણતા જે ક્યારે આવશે કે આપણે પરમેશ્વર સાથેના આપણા સંબંધને જો આપણે જાણીશું તો આપણે ભક્તિમાં ભાવના આવશે અને એ ભાવના થકી આપણી પૂર્ણતા. તો આ જે ભાવના જે છે એ જ આપણી પૂર્ણતા છે ભક્તિની. તો આપણે કર્મ એવી રીતે કરવાના, આપણે જ્ઞાનમાં રહીને કર્મ કરવાના છે, આપણે અજ્ઞાનમાં રહીને કર્મ કરવાના નથી. તો આપણે અજ્ઞાન જે છે એ પણ આગળ હજી વધારે ભગવાન સમજાવવાના છે આગળ, કે આપણે શરીર નથી આત્મા છીએ અને આપણા આત્માને આપણે પોષણ આપવાનું છે. જો આપણા ઘરમાં સેવા પૂજા કે તમે આપણે ગુજરાતીઓના ઘરમાં તો લગભગ બધાના ત્યાં થતી હોય છે, પણ ન થતું હોય
તો આપણે ઘરમાં એક ભગવાનનો ફોટો રાખવો જોઈએ. ત્યાં આપણે સવારે ઉઠો ત્યારે ભગવાનનું પહેલા મોઢું જુઓ, રાત્રે સૂતી વખતે ભગવાનને યાદ કરો કે ભગવાન આજે તે મને સવારે ઉઠો ત્યારે ભગવાનને કહેવાનું કે હા તે મને આજે જગાડ્યો. આજે ભગવાનને પછી ભગવાન સાથે ક્યારેક વાતો પણ કરવાની કે આજનો મારો દિવસ એટલો સરસ ગયો કે આજે મારું આ કામ થઈ ગયું, પેલું કામ થઈ ગયું. એ રીતે ભગવાન સાથે આપણે વાતો પણ કરવાની કે તારી દયાથી, તારી કૃપાથી મારું આ કામ થઈ ગયું. તો આ રીતે આપણે ભગવાનને આજીજી કરવાની અને ભગવાન સાથેનો આપણો સંબંધ જે છે એને ગાઢ બનાવવાનો. અને આપણે જે આ મંત્ર જાપ જે છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે દ્વારા આપણે ભગવાનના ધામને આપણે પામવાનું છે. અને એ રીતે આપણે ભક્તિમાં લીન થવાનું છે. તો આજનો આ અધ્યાય જે છે આજે પૂરો થાય છે. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે હરે. હરે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, ભગવદ ગીતા કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. ઓકે, આજે આપણે પહેલા માળા કરશું, પછી